Good evening. Our President Ashish Gujarati sir, CA Pragneshbhai Jagga Seth जी, આજના આપણા વક્તા દેવાનભાઈ ચોકસી sir, કેતનભાઈ, and all our members and investor. આજના બજેટ પછીના એક ઇમ્પોર્ટન્ટ ટોપિક પર આપણે વેબિનાર કરવા જઈ રહ્યા છીએ. તો હું આશીષ ગુજરાતી સરને વેલકમ એડ્રેસ કરવા માટે વિનંતી કરીશ. Thank you, Yakubhai. Good evening, everybody. Today's webinar topic is the effect of long-term impact of the budget in economy and capital market. Among us, we have my office bearers and Mr. Ketan Dalal, advisor of the Capital Market Committee, Mr. Yaqub Ali, chairman of the committee, Mr. Pragnesh Jagga Seth, he is the chairman of our Taxation Summit Committee, and our honored speaker, Sri Deven Choksi ji, who will shed a light on how the budget will impact on the economy and capital market and how they will affect us directly or indirectly. As well as we are all aware of the budget 2022 was rolled out yesterday, that's 1st February 2022 by our Honorable Finance Minister Srimati Nirmala Sitharaman ji. The budget 2022 has shed a light on many topics such as increased allocation to the capital expenditure, significant increase in capital outlay by 35.4% year on year to 7.5 lakh crore for financial year 23 in infrastructure and capital goods sector. Fiscal deficit for the financial year 22 in the line with the estimates. The revised fiscal deficit for financial year 22 at 6.9% as compared to the budget estimate of 6.8. Slippage in line with the estimate in banking and economy. Today we are gathered here to have a deep understanding of what is it for us in the capital market and how will it impact the economy on long-term basis. I would like to hand over the stage again to Ayub Bhai for the further details about the webinar. Thank you. Thank you, Ashish bhai. આજના પ્રોગ્રામ વિશે જરા બે શબ્દ કહી દઉં. આજનો આપણો ટોપિક છે લોંગ ટર્મ ઇમ્પેક્ટ ઓફ બજેટ ઇન ઇકોનોમી એન્ડ કેપિટલ માર્કેટ. સરસ મજાનો ટોપિક છે. દેવાંગ સર આપણા સાથે આજે ઉપસ્થિત છે, એ વધારે આપણને માહિતી આપશે. પણ ટોપિક વિશે થોડું બે બોલું કહી દઉં. મોદી સરકાર દ્વારા બજેટ 2022 જાહેર થયું. દર વર્ષની જેમ આ વર્ષે પણ બજેટમાં ઘણી આશાઓ હતી, જેમાંથી ઘણી સરકાર દ્વારા મતલબ એક્સેપ્ટ કરવામાં આવી અને જ્યારે ઘણી માંગણીઓ ઊભી જ રહી. મધ્યમ વર્ગની ઘણી અપેક્ષાઓને માન આપ્યું ને કંઈક અંશે થોડી ખામીઓ પણ જોવા મળી. ઉત્તર પ્રદેશમાં ચૂંટણી હોવાથી એવું લાગતું હતું કે આ વર્ષનું બજેટ ચૂંટણીને ધ્યાનમાં રાખીને રજૂ કરવામાં આવશે, પરંતુ વર્ષ 2022નું બજેટ ઘણું નાનું હતું, જેમાં ભારતના ગ્રોથ ઉપર વધારે ભાર મૂકવામાં આવ્યો અને જેથી ફિસ્કલ ડેફિસિટ પણ વધશે, જેનો ટાર્ગેટ પણ 6.40 નો સરકાર દ્વારા કરવામાં આવ્યો. 39.50 લાખ કરોડના ખર્ચનું બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં સૌથી વધારે કેપેક્સ પર ભાર મૂકવામાં આવ્યો. કેપેક્સનો ટાર્ગેટ પણ વધારવામાં આવ્યો, જેમાં 7.50 લાખ કરોડનો ખર્ચ કરવામાં આવશે, જેની સીધી અસર ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેપિટલ ગુડ્સ સેક્ટર ઉપર જોવા મળશે. તેમાં સોલાર રિન્યુઅલ એનર્જી માટે 19,500 કરોડ ફાળવવામાં આવ્યા. એફોર્ડેબલ હાઉસિંગ માટે 48,000 કરોડ ફાળવવામાં આવ્યા. ઘરે ઘરે પાણી પહોંચે તે માટે 60,000 કરોડ ફાળવવામાં આવ્યા. હાઈવે નેટવર્ક 45,000 કિલોમીટરનો ટાર્ગેટ રાખવામાં આવ્યો, તેમજ આવનારા 3 વર્ષમાં 100 કાર્ગો ટર્મિનલ બનાવવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. સ્ટાર્ટઅપને 31 માર્ચ 2023 સુધી મુક્તિ આપવામાં આવી. તેમજ સ્ટાર્ટઅપને ડ્રોન
બનાવવા માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું, જેનો સીધી અસર ડિફેન્સ સેક્ટર પર પડશે. કેમિકલ સેક્ટરને વેગ આપવા માટે તેના કાચા તેમજ તૈયાર માલ ઉપર આત્મનિર્ભર ભારત પહેલ હેઠળ સ્પેશિયલ કેમિકલમાં ડ્યુટીમાં છૂટ આપવામાં આવી. આરબીઆઈ ડિજિટલ કરન્સી જાહેર કરશે, જ્યારે ક્રિપ્ટોકરન્સીની આવક પર 30% ટેક્સ નાખવામાં આવ્યો, જે સંકેત પણ આપી રહ્યા છે કે ભાઈ ક્રિપ્ટોકરન્સીને મંજૂરી મળી છે. ભારતીય મૂડી બજારે બજેટને આવકાર્યું, એ બધાએ 2 દિવસથી આપણે જોયું છે, અને નિફ્ટીમાં બજેટ રેલી પણ જોવા મળી છે. પરંતુ બજેટ 2022 ને સમજવું ખૂબ જ જરૂરી છે, અને લાંબે ગાળે રોકાણકારો અને મૂડી રોકાણનું બજાર પર શું અસર પડશે, જે આજના આપણા વક્તા દેવાનભાઈ ચોકસી પૂરી સમજ પાડશે. હું આપણા પ્રોગ્રામને આગળ વધારવા માટે કેતનભાઈ દલાલ સાહેબને આજના આપણા વક્તાનું ઇન્ટ્રોડક્શન કરવા માટે રિક્વેસ્ટ કરું છું. કેતનભાઈ. અનમ્યુટ કરો કેતનભાઈ. કેતનભાઈ અનમ્યુટ કરો. Respected President Shri Ashish Bhai, our today's learned speaker Shri Deven Bhai, Chairman of Taxation Committee Shri Jagabhai Seth, Anil Bhai, Chairman of Capital Market Committee Shri Ayub Bhai, and my dear investors. It is always a pleasure and honor to introduce Shri Deven Bhai Choksi. Shri Deven Bhai is very well known to us, and SDCCI માં પણ તેઓ શ્રી ખૂબ જ well-versed છે. Deven Bhai એક distinguished entrepreneur છે who dares to think differently and is able to spot the trends early and with a very good success ratio. He has tenacity to know every fact about the subject and firmly believes in collecting it from the very right sources. આજના પ્રેઝન્ટેશન માટે પણ એમને એક એમનો થીમ તૈયાર કર્યો છે. A stands for agriculture, I stands for infrastructure, M stands for money for growth. તેઓ શ્રી માને છે કે બજેટનો ઇન્ટેન્ટ ખૂબ જ સિમ્પલ છે અને ફોકસ્ડ ઓન ટ્રાન્સફોર્મેશન ઓફ ઇન્ડિયન ઇકોનોમી એન્ડ પુટિંગ ઇટ ઓન અ હાઈ ગ્રોથ ટ્રેજેક્ટરી પર રહ્યો છે. By allocating prudently to agriculture, infrastructure, and putting money for growth, will not only result in higher consumption of FMCG and FMEG products in the economy, but will lead to generating newer demands for goods and services and employment in our country. He firmly believes that in next 10 years, manufacturing sector will be contributing more than 10% of India's GDP growth. So we will see inclusive growth with good job opportunities, investment opportunities, and this will be for several years on cumulative basis. This increases the prospect of India becoming 5 trillion economy very soon. And one important thing I would like to say, investor, is that equity investors make most of their investment when the country's economy grows from 2 trillion to 5 trillion dollars. આનો સાક્ષાત example છે US, Japan and China. Their indices went up multiple times when their economy went up from 2 trillion to 5 trillion. So friends, it's a very big opportunity we are seeing in near terms. He also believes that volatility cannot be ruled out. So SIP, STP and buying on dips can be a good wealth creation strategy. So friends, I know today all are eagerly interested in knowing what Deven Bhai has to say on long-term impact of budget on capital market and Indian economy. So without much delay, and let me quote one important saying, that it is very well said that greatest obstacle to progress is not the ignorance, but it is the illusion of knowledge. So let us improve upon with Shri Deven Bhai.
With this, I conclude and request Sri Deven Bhai to share his views. Thank you. Thank you very much. Thank you. Thank you, Ashish Bhai, Ketan Bhai, Yakub Bhai, and all office bearers for inviting me to this particular session about the budget and budget related impact on Indian economy and the capital markets. The medium of language would be English or Gujarati, Ketan Bhai? Prefer રહેશે. Sir. Gujarati? Yes. Yes, yes. All right, okay. So, thank you. નો આજનો આઈ થિંક વિષય બી આપણે બહુ એડવાન્સમાં સરસ રીતે સિલેક્ટ કરીને રાખ્યો હતો કે લોંગ ટર્મ ઇમ્પેક્ટ ઓન કેપિટલ માર્કેટ એન્ડ ઇકોનોમી. અને આમ જોવા જઈએ તો આ બજેટની અંદર ખરેખર એક વસ્તુ પર બહુ ધ્યાન આપવામાં આવ્યું છે કે ઇન્ડિયાની ઇકોનોમી જે અત્યારના સ્ટેજમાં છે લગભગ $3.8 trillion ની આસપાસ આપણું માર્કેટ કેપિટલાઇઝેશન છે. આપણી ઇકોનોમીની સાઇઝ લગભગ અત્યારની તારીખમાં $2.8 trillion ની આસપાસ છે. અને 75 વર્ષ આપણે કન્ટ્રીને આજની તારીખમાં આપણે એન્ટર થયા છીએ. આવનારા 25 વર્ષ એટલે 100 વર્ષના જે ટાર્ગેટ માટે જે ફાઇનાન્સ મિનિસ્ટરે આઈ થિંક પુટ કર્યો મુદ્દો એના પર જ આઈ થિંક આખું બજેટનું આપણે લોકો એક આજની તારીખમાં એક વ્યૂ જોઈશું. ઇનફેક્ટ મારા હિસાબે જે કેતનભાઈ કીધું એ પ્રમાણે આઈ ફુલ્લી એગ્રી વિથ હિમ કે I think budget has become, I think, a very simple exercise. I think the entire document is absolutely very simple to digest document. And જેમ યાકુબભાઈ પણ કીધું એ પ્રમાણે one of the shortest budget speech, I think, આ વખતની રહી. તો ડેફિનેટલી આઈ થિંક આપણે એની અંદરથી અમુક મુદ્દાઓ કાઢીને લઈએ. સૌથી પહેલા તો લગભગ છેલ્લા 5 થી 7 વર્ષના પીરિયડની અંદર જ્યારથી આ ગવર્મેન્ટે કારોબાર સંભાળ્યો છે આઈ થિંક એવરી સક્સેસિવ યર વી હેવ સીન કે કોઈ પણ જગ્યાએ સરપ્રાઇઝીસ લાવવાનું એ લોકો માંડી વાળે છે. દેટ મીન્સ કે બજેટ એક પછી એક આવતા જાય છે અને બજેટની અંદર મેજર સરપ્રાઇઝીસ કોઈ નથી આવતા. ઇનફેક્ટ આ વખતનું બજેટ તો મોસ્ટ પ્રિડિક્ટેબલ બજેટ હતું. કદાચ મારી જે પ્રી બજેટની મેં જે નોટ પુટઅપ કરી હતી એમાં જે કેતનભાઈ કીધું એ પ્રમાણે એમ વોઝ ધ થીમ એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ મની ફોર ગ્રોથ. ઇટ વોઝ અ થીમ. અને એકચ્યુઅલી બજેટની અંદર આ 3 જ વસ્તુ પર ટાઈમ ઓન ફાઇનાન્સ મિનિસ્ટરે વાતચીત કરી છે. આપણે આજે જે બી ચર્ચા કરશું તેની અંદર આઈ થિંક મારો વધારે પડતો એપ્રોચ એ રહેશે કે હું ગ્લોબલ ઇકોનોમીની સાથે આપણી ઇકોનોમીને કઈ રીતે કનેક્ટ કરી શકાય, આપણી ઇકોનોમી સાથે આપણા સેક્ટર્સને કઈ રીતે કનેક્ટ કરી શકાય, સેક્ટરની સાથે કંપનીઓને કઈ રીતે કનેક્ટ કરી શકાય ને એની સાથે સાથે ઇન્વેસ્ટરો કેવી રીતે માર્કેટમાં ઇન્વેસ્ટ કરી શકે એના પર હું આખું એક એપ્રોચ લાવવાનો પ્રયત્ન કરીશ. મને એવો વિશ્વાસ છે કે આઈ થિંક હું જે કનેક્ટ કરીશ ડોટ્સ એની અંદરથી આપને લોકોને વર્ચ્યુઅલી સાંભળવાની જે મજા આવશે એ કદાચ આઈ થિંક આપણે માણી શકશું સારી રીતે, એવો મારો વિશ્વાસ છે. મેઇન પોઈન્ટ આઈ થિંક ગવર્મેન્ટની પાસે ઓપ્શન શું હતા. ગવર્મેન્ટની પાસે ઓપ્શન્સ જે અત્યારની તારીખમાં ઇકોનોમિક સિચ્યુએશન જે પેન્ડેમિક સિચ્યુએશનમાંથી આપણે બહાર આવી રહ્યા છે એની પાસે ઓપ્શન્સ બીજા કોઈ લાંબા છે નહીં ગ્રોથ લાવવા સિવાયના. ઓક્ટોબર 2021ની અંદર જ્યારે પ્રાઇમ મિનિસ્ટરે ગતિશક્તિ યોજનાનો આઈ થિંક આખો એક ઉલ્લેખ કરી અને આખી એક યોજના એ લોકોએ જ્યારે લોન્ચ કરી ત્યારે ઘણા બધા લોકોને એ વસ્તુનો વિચાર કદાચ એટલો બધો નહોતો આવ્યો, પણ અમે લોકો એ વસ્તુ પર એક વ્યૂ લીધેલો હતો કે વોટ ઇઝ ગતિશક્તિ યોજના. લગભગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એરપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આપણા જે દરેક વોટરવેઝ, દરેક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના જે બી માધ્યમ છે, જે બી આઈ થિંક એરિયાઝ છે, ઇન each of these areas I think the government said that if you want to grow the economy at a faster pace and produce higher amount of surplus for us, આપણે આ બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને એક સિંગલ વિન્ડો ક્લિયરન્સમાં લઈ આવીએ. અને કદાચ મોદી સાહેબનો જે એપ્રોચ છે એ કદાચ ગાંધીનગરમાં જ્યારે ગુજરાતની ગવર્મેન્ટ ચલાવતા હતા ત્યારથી આ એપ્રોચ એમને એડપ્ટ કર્યો હતો. ગુજરાતની અંદર એમને સૌથી પહેલા સિંગલ વિન્ડો ક્લિયરન્સ લાવવાનો પ્રયત્ન કર્યો અને ગુજરાતની ઇકોનોમી જો કે આપણે સેપરેટલી જીડીપીના ફિગર દરેક સ્ટેટ વાઇઝ નથી આપતા, પણ એવું કહેવાય છે કે જ્યારે ઇન્ડિયાની ઇકોનોમીની અંદર ગ્રોથ 5%ની અંદર હતો ત્યારે ગુજરાતની ઇકોનોમી લગભગ બમણા રેટે ગ્રોથ થતી હતી, 10%ની ઉપર ગ્રોથ થતી હતી.
આઈ થિંક એમને તે વખતે આ એક એપ્રોચ પુટઅપ કર્યો હતો કે સિંગલ વિન્ડો ક્લિયરન્સ, બધા જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ છે એને એક જ જગ્યાએથી ક્લિયરન્સ મળવી જોઈએ. અને એનાથી આઈ થિંક જે બેનિફિટ થાય છે એમાં કદાચ ઇકોનોમીની અંદર પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન ફાસ્ટર થાય અને ગ્રોથ ઇકોનોમીની અંદર પ્રિડિક્ટેબલ લેવલ પર સારી રીતે આવી શકે. ગુજરાતમાં તો આપણે એ વસ્તુનો એક્સપિરિયન્સ કર્યો છે, કારણ કે ગુજરાતની અંદર ઓલમોસ્ટ આપણે જોયું હતું કે જ્યારે ગવર્મેન્ટ મોદી સાહેબની ગવર્મેન્ટે જ્યારે 15 વર્ષ સુધી આઈ થિંક રૂલ કર્યું ગુજરાતની અંદર, આઈ થિંક ઇટ વોઝ બિકમિંગ અ વેરી સક્સેસફુલ અફેર કે ત્યાં આગળ એક પછી એક પ્રોજેક્ટો લાઇન અપ થતા ગયા અને આઈ થિંક આખા સ્ટેટનો પ્રોગ્રેસ થયો. who better than you would know this particular progress? So I think મારે કહેવાની જરૂર નથી, સુરતના શહેરીના એટલે કે આ વસ્તુની જણાવવાની જરૂર નથી. પણ મારું પોતાને એવું માનવું છે કે આ જ અનુભવ એમને કન્ટ્રી લેવલ પર લઈ આવ્યા. અને કદાચ આ અનુભવ કન્ટ્રી લેવલ પર લાવતી વખતે એમને એક બે કે 3 વસ્તુ પર ઓબ્ઝર્વેશન કર્યું હશે એવું મારું માનવું છે. સાઉથ કોરિયાની અંદર 1960 થી 1985-90 સુધી જે ઇકોનોમીમાં ગ્રોથ આવ્યો અને આખી ઇકોનોમી ટ્રાન્સફોર્મ થઈ ગઈ, અને આઈ થિંક સમ ઓફ ધ બેસ્ટ કોર્પોરેટ્સ આઈ થિંક દે કુડ પ્રોડ્યુસ ઇન્ક્લુડિંગ કંપનીઝ લાઈક સેમસંગ, એલજી એન્ડ અમંગ અધર્સ. એ કન્ટ્રીની અંદર આ જ્યારે ગ્રોથ આવ્યો ત્યારે એ લોકોનો સૌથી મોટો ભાર હતો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર. એ લોકો ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેડ ગ્રોથ પ્રોડ્યુસ કરી શક્યા, અને આઈ થિંક એના પછી જે કન્ટ્રીનું ટ્રાન્સફોર્મેશન થયું છે, આજે સાઉથ કોરિયા ઇઝ પ્રોબેબલી વન અમંગ ધોઝ લીડર કંપનીઝ ઇન ઇન્ડસ્ટ્રી. ત્યાં આગળ મેજોરિટી ઓફ ધ ઇન્ડસ્ટ્રીઝ આર દેર, ઇન્ક્લુડિંગ ઓટોમોબાઈલ, કન્સ્ટ્રક્શન્સ, કેમિકલ્સ અમંગ અધર્સ. ચાઇનાએ 1980 થી 2010 સુધી 30 વર્ષ સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેડ ગ્રોથ પર ફોકસ કર્યું, અને આટલી મોટી પ્રજા હોવા છતાં પણ આઈ થિંક એ લોકોએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર થ્રસ્ટ આપ્યો, અને કન્સ્ટ્રક્શન એક્ટિવિટી ગણો, ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટી ગણો, રોડ ગણો, રેલવેઝ ગણો, ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ ગણો, એ દરેક જગ્યાએ ચાઇના આઈ થિંક સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ એમ્ફસિસ ઓન ઇન્ફ્રાસ્ટ્રક્ચર. આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર થ્રસ્ટ આપ્યું તો ચાઇનાની ઇકોનોમી લગભગ છેલ્લા 20 વર્ષમાં 10% રેટ ઓફ ગ્રોથથી આઈ થિંક ગ્રો થઈ શકી. આઈ થિંક એક બહુ મોટો પોઈન્ટ છે કે 1990 થી અથવા 1995 થી લગભગ 2015-17 પીરિયડ સુધી ચાઇનાની ઇકોનોમી કુડ સસ્ટેન અ ગ્રોથ રેટ ઓફ અરાઉન્ડ 10%. આઈ થિંક ઇન્ડિયા માટે કોઈ ઓપ્શન જુદા નતા, બે સક્સેસફુલ કન્ટ્રીનો ઓપ્શન ધ્યાનમાં લઈ અને આઈ થિંક ઇન્ડિયાની ઇકોનોમીની અંદર જે ગતિશક્તિ યોજના પુટઅપ કરવામાં આવી, એ યોજનાની અંદર લગભગ 100 લાખ કરોડ રૂપિયા ગવર્મેન્ટે સ્પેન્ડ કરવા માટેનો આઈ થિંક એક પ્રોગ્રામ સેટ કર્યો. અને 100 લાખ કરોડ રૂપિયાનો પ્રોગ્રામ સેટ કર્યો, એની અંદર મેં કીધું એ પ્રમાણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ પર વધારે થ્રસ્ટ આપવાનું, જેને કારણે ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટી અને કન્ટ્રીની બિઝનેસ એક્ટિવિટી વધી શકે, એને માટે આઈ થિંક ગવર્મેન્ટનો એપ્રોચ રહ્યો. ઇનફેક્ટ આઈ થિંક આજે સિંગલ વિન્ડો ક્લિયરન્સની વાત કરીએ ત્યારે જે રોડ, રેલવે, પોર્ટ, સીપોર્ટ, એરપોર્ટ, વોટરવેઝ, મલ્ટી લેવલ ટ્રાન્સપોર્ટેશન, લોજિસ્ટિક્સ, એ બધા સેક્ટરોને ગ્રો કરવા માટે જે સાથે સાથે એલાઇડ એક્ટિવિટીઝ છે, ઇલેક્ટ્રિકલ કેબલ્સ જુઓ, ગેસની પાઇપલાઇન જુઓ, વોટરની પાઇપલાઇન જુઓ, ઓપ્ટિક ફાઇબર કેબલ્સ જુઓ, કે એવી શિપિંગ ઇન્ડસ્ટ્રી જુઓ, કાર્ગો ઇન્ડસ્ટ્રી જુઓ, કન્ટેનર બિઝનેસ જુઓ, એ બધા બિઝનેસને તમારે આ મલ્ટી મોડલ સિસ્ટમની અંદર લાવવા માટે જે એક એપ્રોચ એવો લેવામાં આવ્યો કે આપણે બધી ઇન્ડસ્ટ્રીઓને જે અત્યારે જુદા જુદા પોકેટની અંદરથી ઓપરેટ થઈ રહી છે, દરેક મિનિસ્ટ્રી એને ઓપરેટ કરી રહી છે, એ બધાને એક સિંગલ વિન્ડોમાં લઈ આવે, દરેક એરિયાની અંદર મેપ કરી દઈએ બધી વસ્તુને, સો દેટ એટલીસ્ટ જ્યારે તમારે ડિસિઝન લેવાનું આવે કોઈ બી વસ્તુનું, તે ટાઈમે તમે એક જ સ્ટ્રોકની અંદર બધા રિસ્પેક્ટિવ ઇન્ડસ્ટ્રીઝને ભેગા કરીને તમે ડિસિઝન લઈ શકો. એ એપ્રોચથી લોકોએ ગતિશક્તિ યોજનાનો આઈ થિંક પ્રોગ્રામ લોન્ચ કર્યો. મારું પોતાનું એવું કેવું માનવું છે, ગોઈંગ બાય ધ એક્ઝામ્પલ્સ ઓફ અધર ઇકોનોમીઝ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર જેટલું ગ્રોથ આવશે એના એસીસ પર આઈ થિંક ઇકોનોમીની અંદર એક સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ થ્રસ્ટ આવશે, અને એના પર હું થોડી વખત હમણાં ચર્ચા કરીશ તમારી જોડે. ઇનફેક્ટ આ એક શોર્ટ ફોર્મ્યુલા છે કે જો ઇન્ડિયાને 10% જીડીપી ગ્રોથ લાવવો હોય તો એક મોટું પિક્ચર ડ્રો કરવું પડે, અને આ મોટું પિક્ચર ડ્રો કરવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર તમે જે થ્રસ્ટ આપો તો કદાચ આઈ થિંક ઇકોનોમી ફાસ્ટર ટ્રેક પર આવી શકે. કદાચ બીજો એક પોઈન્ટ આપણી ગવર્મેન્ટ એ પણ લીધો કે આટલી મોટી દેશની વસ્તી છે અને આટલી મોટી ઇકોનોમી છે, એ ઘણા બધા અંશે ઇનએફિશિયન્સીને કારણે ગ્રો નથી થઈ રહી. આજે કોઈને બી ઇન્ડસ્ટ્રી નાખવી હોય તેને જે નંબર ઓફ મંથ્સ અને યર્સ લાગે ત્યારે એક કંપની નાખી શકે,
એ જો પીરિયડ તમે કટ શોર્ટ કરીને આપી દો અને I think if the companies can put across their plants in a faster time, I think growth can happen very easily. આજે ચાઇના જેવી ઇકોનોમીની અંદર ફેક્ટરીમાંથી પોર્ટ પર માલ જાય છે અને ત્યાંથી માલ એક્સપોર્ટ થાય છે, એ 24 કલાકની અંદર આ કામ થઈ જાય છે. આપણે ત્યાં આગળ કલકત્તાથી જો આપણે દિલ્હી માલ મોકલવો હોય તો ફક્ત રસ્તા પર 24 કલાક લાગે છે. સો આઈ થિંક ધ પોઈન્ટ ઓફ વ્યૂ હિયર ઇઝ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના બોટલનેકને કારણે આપણે લોકો વર્કિંગ પ્રોસેસ ઇન્વેન્ટરી ઘણો બધો વખત સુધી આપણે લોકો ટોલરેટ કરતા આવ્યા છે અને કદાચ આ ગતિશક્તિ યોજનાને પ્રોગ્રામને કારણે આપણે એ વસ્તુમાંથી બહાર નીકળી શકશું. એટલે એક બહુ મોટો પોઈન્ટ અહીંયા રહેશે. બીજી એક વસ્તુ એવી ઓબ્ઝર્વ કરવામાં આવી કે જ્યારે આઈ થિંક આ ટાઈપના મેજર પ્રોજેક્ટો લોન્ચ થાય એની સાથે સાથે એક સૌથી મોટામાં મોટો બેનિફિટ એ આવતો હોય છે કે પૈસા ખર્ચાવાના ચાલુ થાય અને પૈસા ખર્ચવા માટે પૈસા એટ્રેક્ટ કરવાનું કામ ચાલુ થાય. આપણે આપણી પોતાની ઇકોનોમીએ જોઈએ તો ઇન્ડિયા ઇઝ અ કેપિટલ સ્ટાઉટ કન્ટ્રી. આપણી પાસે પોતાનું એક્સપોર્ટ કરતા ઇમ્પોર્ટ વધારે છે, એટલે કોન્સ્ટન્ટલી વી રિક્વાયર ધ ફોરેન કરન્સી ટુ સપોર્ટ અસ. હવે જો ઇન્ડિયાની અંદર ફોરેન કરન્સી તમારે લાવવી હોય તો સૌથી મોટામાં મોટો આઈ થિંક તમારે જો પ્રોગ્રામ સેટ કરવો હોય તો તમારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેડ પ્રોગ્રામ જ સેટ કરવો જોઈએ, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હશે તો ઇન્ડસ્ટ્રી ગ્રો થવાની ચાલુ થશે. ઇટ ઇઝ એઝ સિમ્પલ એઝ ધેટ કે સપોઝ તમે 100 લાખ કરોડ રૂપિયા ખર્ચવા માંગતા હો 10 વર્ષની અંદર, અને આઈ થિંક કોઈકના ફોનમાં મ્યુટ કરી શકો તો સારું, તો થાય કે વચ્ચે અવાજ નહીં આવે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેડ આઈ થિંક સ્પેન્ડિંગ થવાનું ચાલુ થાય તેની સાથે સાથે ઇન્ડસ્ટ્રીને કેવી રીતે બેનિફિટ થાય તેના પર આપણે એક વિચાર કરીએ. આજે રેલવે, રોડ, એરપોર્ટ, સીપોર્ટ, વોટરવેઝના જે પ્રોગ્રામ રન કરવામાં આવે તેની સાથે સાથે સિમેન્ટની જરૂરિયાત પડે, સ્ટીલની જરૂરિયાત પડે, ફાઈબર ઓપ્ટિક કેબલની જરૂર પડે, ઇલેક્ટ્રિકલ કેબલની જરૂર પડે, ઇવન પાઇપલાઇન નાખવાની જરૂર પડે. એટલે એન્જિનિયરિંગ અને કન્સ્ટ્રક્શન બિઝનેસનો આઈ થિંક ત્યાં આગળ એક ગ્રોથ આવવાનો સ્ટાર્ટ થાય. તો આઈ થિંક ઓવરઓલ આ બધા ઇન્ડસ્ટ્રીને બેનિફિટ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે નાખવાનું ચાલુ કરો એટલે સ્ટાર્ટ થાય. આજે આ બજેટની અંદર એવા આઈ થિંક અમુક પ્રપોઝલ્સ પુટઅપ કરવામાં આવ્યા છે કે જેની અંદર ગવર્મેન્ટ ઇઝ વેરી ક્લિયરલી સેઇંગ કે વી વિલ બી પ્રોડ્યુસિંગ કાર્ગો ટ્રેન્સ, વિલ બી પ્રોડ્યુસિંગ પેસેન્જર ટ્રેન્સ. ઓલરેડી બુલેટ ટ્રેન્સ રિલેટેડ પ્રોજેક્ટ ત્યાંની તારીખમાં ઇમ્પ્લિમેન્ટેશન પર છે. એક્સપ્રેસ વેઝ ઇમ્પ્લિમેન્ટેશન છે, જે દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર છે, ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરની અંદર આખો ઘણું બધે અંશે વર્ક કમ્પ્લીટ થયું છે. મુંબઈના એન્ડ પર હજુ બાકી છે, પણ આઈ થિંક બીજા બધા સ્ટેટમાં કમ્પ્લીટ થયું છે. અને એની સાથે સાથે આઈ થિંક કાર્ગો બિઝનેસ આઈ થિંક રેલવે થકી થવાનું સ્ટાર્ટ થઈ રહ્યું છે. ઇનફેક્ટ આઈ થિંક યુટ્યુબ પર આ ટાઈપના વિડીયોઝ પણ તમે જોઈ શકશો જે ગવર્મેન્ટ કામ કરી રહી છે આ બેસિસ પર. સો સાથે સાથે જોવા જઈએ તો આઈ થિંક આ નવા ડેવલપમેન્ટની અંદર બધી જ ઇન્ડસ્ટ્રીને બેનિફિટ થઈ રહ્યો છે. અને એ પૈસા જ્યારે ખર્ચાવાનું ચાલુ થાય ત્યારે રૂપિયાની ખર્ચવાની તાકાત કેવી રીતે છે એનો આપણે એક વિચાર કરીએ. સૌથી પહેલા જ્યારે પ્રોજેક્ટ એલોટ થાય એ પ્રોજેક્ટની સાથે સાથે ઇન્ડસ્ટ્રીને તમારા ઓર્ડર્સ મળવાના ચાલુ થાય. ઇન્ડસ્ટ્રીઝને ઓર્ડર મળવાના ચાલુ થાય એટલે ઇન્ડસ્ટ્રી પ્લાન્ટ નાખવાનું ચાલુ કરે. પ્લાન્ટ નાખવાનું ચાલુ કરે એટલે એ લોકો એન્જિનિયરિંગ બિઝનેસને કમિશન કરે. એન્જિનિયરિંગ બિઝનેસ કમિશન થાય એટલે જોબ માર્કેટ ઊભું થવાનું સ્ટાર્ટ થાય. જોબ માર્કેટ ઊભું થવાનું સ્ટાર્ટ થાય એટલે ઓટોમેટિકલી આઈ થિંક લોકોના ઘરમાં પૈસા આવે ને પૈસાથી એક તરફ આઈ થિંક ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ જે છે FMCG આપણે કહીએ છીએ તેનામાં એક ખર્ચો થવાનો સ્ટાર્ટ થાય. સિમિલરલી આઈ થિંક એડિશનલ અમાઉન્ટ ઓફ મની વુડ ગેટ સ્પેન્ડ ઇન ડિફરન્ટ અધર એરિયાઝ ઓફ એક્ટિવિટીઝ. તો એક વખત એવું કહેવામાં આવે છે કે એકવાર એક રૂપિયો જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટની અંદર સ્પેન્ડ કરવામાં આવે તે લગભગ 7 વાર હેન્ડ્સ ચેન્જ કરે છે. which means that I think suppose if you are counting કે 100 લાખ કરોડ રૂપિયા તમારા 10 વર્ષમાં ખર્ચાવાના હોય એને 7 times મલ્ટિપ્લિકેશન આપો તો લગભગ 700 લાખ કરોડનું ઓવરઓલ ઇકોનોમીની અંદર કન્ઝમ્પશન લેડ સ્પેન્ડિંગ થવાનું સ્ટાર્ટ થશે. પછી એ કન્ઝમ્પશન ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ્સમાં હોય, સિમેન્ટ છે, સ્ટીલ છે, પાવર છે, કે પછી એ કન્ઝમ્પશન કન્ઝ્યુમર પ્રોડક્ટ્સની અંદર હોય કે મોટર વ્હીકલ્સ છે કે હાઉસીસ છે કે વોટ એવર ઇટ ઇઝ. સો ઓબ્વિયસ છે કે અહીંયા આગળ કન્ઝમ્પશન લેડ ગ્રોથ ઇકોનોમીમાં બહુ મોટે પાયે આવી રહ્યો છે. સો દેટ ઇઝ અ ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એની સાથે સાથે આઈ થિંક જે અમુક બીજા મુદ્દા જે એની અંદર કવર થાય છે, ગવર્મેન્ટે દરેક સેક્ટરને ધ્યાન આપ્યું છે આની અંદર આ બજેટ થકી. દે વેરી કેટેગરીકલી સેડ કે ઇન્ડિયાની અંદર આટલા મોટા પૈસા લાવવા હોય
તો જે ફંડ્સ લાવવા માટેની આપણે જોગવાઈ કરવાની છે તેને માટે પણ વિચાર કરવો પડે. અને એને માટે એ લોકોએ ઇન્ડસ્ટ્રી માટે PLI સ્કીમ લોન્ચ કરી ગયા વર્ષે. ઇનફેક્ટ આખા બજેટની અંદર તમે જુઓ તો PLI સ્કીમ અને ગતિશક્તિ યોજનાના બેસિસ પર જ આખું બજેટ આ વખતે રજૂ થયું છે. જે PLI સ્કીમમાં 12 સેક્ટર અત્યાર સુધી કવર હતા, એમાં બીજા 2 સેક્ટર એડ થયા અને લગભગ ટોટલ અમાઉન્ટ એમ કહીએ કે અત્યારે આ વખતે લગભગ 19,500 કરોડ રૂપિયા સોલાર પેનલમાં મેન્યુફેક્ચરિંગ માટે પણ PLI ની અંદર એલોકેટ કરવામાં આવ્યા છે. તો એક એવો પોઈન્ટ અહીંયા રજૂ થાય છે કે ટોટલ અમાઉન્ટ ઓફ 3 વર્ષની અંદર લગભગ 30 લાખ કરોડનું એડિશનલ અમાઉન્ટ ઓફ આઉટપુટ પ્રોડ્યુસ થશે અને લગભગ 50 થી 60 લાખ નવા જોબ ક્રિએટ થશે because of I think this PLI schemes. So એક તરફ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું સ્પેન્ડિંગ માટે આખો માસ્ટર પ્લાન બનાવવાનો, બીજી તરફ PLI સ્કીમ થકી ઇન્ડસ્ટ્રીને નવા પૈસા આવે એટલા માટે એ લોકોએ ફોરેન કન્ટ્રીઝમાં આઈ થિંક આ એક ઓપ્શન ઊભો થાય એને માટે એ લોકોએ આઈ થિંક PLI સ્કીમ લોન્ચ કરી કે જેના થકી યુ વુડ હેવ ગ્લોબલ ઇન્વેસ્ટર્સ કમિંગ ઇન ટુ ધી કન્ટ્રી. Now when the global investor starts coming into the country, they would like to bring money through 2 accounts, equity as well as debt. Now look at, I think, the situation in the global market. Global market માં શું પરિસ્થિતિ છે? લગભગ $1.9 ટ્રિલિયન જેટલા પૈસા અમેરિકાએ ખાલી એકલાએ ટોટલી આઈ થિંક એ લોકોએ પ્રોડ્યુસ કર્યા છે. એવી જ રીતે બીજા બધા દેશોએ પણ આઈ થિંક સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ યુરોપિયન કન્ટ્રીઝ ગણો, જાપાન ગણો, બીજા બધા દેશોની અંદર પણ સ્ટિમ્યુલસ મની પેન્ડેમિક સિચ્યુએશનમાં આપણે કરન્સી પ્રિન્ટ કરીને સર્ક્યુલેશનમાં મૂક્યા છે. આજે અત્યારની તારીખમાં જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે અમેરિકાની અંદર કન્ઝ્યુમરની પાસે બેંક અકાઉન્ટની અંદર લગભગ $2.6 ટ્રિલિયન are still sitting in the bank account, which they have already put in the hands of the consumer for spending purpose. આ પૈસા even though ગવર્મેન્ટ ઓફ અમેરિકા અને ફેડરલ રિઝર્વ ઓફ અમેરિકા ઇઝ સેઇંગ કે હવે અમે લોકો અહીંયા આગળ નવી કરન્સી પ્રિન્ટ નથી કરવાના અને જે એક્સેસ પૈસા પ્રિન્ટ કર્યા છે ફરીથી પાછા સિસ્ટમમાં પાછા લઈ લઈશું ને એ લોકો ઇન્ટરેસ્ટ રેટ વધારવા માટે મહેનત કરી રહ્યા છે. ઇનફેક્ટ 2 વર્ષનો પ્રોગ્રામ પણ પુટઅપ કર્યો છે કે ઇન્ટરેસ્ટ રેટ વધારી અને આઈ થિંક એક્સેસ પૈસા જે સિસ્ટમમાં છે ત્યાંથી ગવર્મેન્ટ પાછા લઈ લે. પણ ઓલ સેડ એન્ડ ડન ઇટ ઇઝ સ્ટીલ એક્સ્ટ્રીમલી હાઈ અમાઉન્ટ ઓફ લિક્વિડિટી. ઇન્ડિયાની ગવર્મેન્ટ અને પ્રાઇમ મિનિસ્ટર મોદીએ આઈ થિંક આ વસ્તુ પર ખૂબ ધ્યાન આપ્યું છે કે જ્યારે વર્લ્ડે આટલા મોટા એક્સેસિવ પૈસા પ્રોડ્યુસ કર્યા હોય અને એ પૈસા જ્યારે સર્ક્યુલેશનમાં હોય ત્યારે ઇટ ઇઝ બેસ્ટ ટાઈમ ટુ ટેક ધેટ મની ઇન ટુ અવર ફોલ્ડ અને દેટ ઇઝ વાય હી લોન્ચ ગતિશક્તિ યોજના પ્રોજેક્ટ ઇન ઓક્ટોબર 2021. એ તો પાછલા વર્ષોની અંદર દર વખતે આ ટાઈપના મેજર પ્રોજેક્ટ એનાઉન્સમેન્ટ બજેટમાં જ આવતા હોય છે, પણ આઈ થિંક ધીસ વોઝ વન ઓફ ધ રીઝન ફોર વિચ આઈ થિંક દે પુટ ઇટ અક્રોસ ઇન ઓક્ટોબર 2021 so that the global players can come into India market and probably start investing it. So એક સૌથી મોટો પોઈન્ટ એ થાય છે કે ગ્લોબલ લિક્વિડિટી એટ્રેક્ટ કરવી. બીજો પોઈન્ટ એ થાય છે કે ગ્લોબલ લિક્વિડિટી સસ્તા ભાવે એટ્રેક્ટ કરવી, કારણ કે અત્યારની તારીખમાં યુરોપમાં અને અમેરિકાની અંદર ઇન્ટરેસ્ટ રેટનો જે સિનેરિયો છે ક્વાઇટ બિનેન છે. In the sense that I think the rate of interest is, I think, significantly lower. In fact, I think Europe it is still close to 0% from negative. And America it has just started rising a little bit. In fact, I think 10-year bond yield America લગભગ 2.4% પર quote થાય છે, which means that it is quoting at a below inflation level in America. અમેરિકાની અંદર inflation level has shot up beyond 5%. And I think આપણે normalize કરીને જોઈએ તો 2 વર્ષમાં લગભગ 3.5% ઇન્ફ્લેશન લેવલ આવી જાય. તો 2 વર્ષમાં 3.5% ઇન્ફ્લેશન લેવલ આવે અને ગ્રોથ પણ આવે સાથે સાથે, તેની સામે તમે જોવા જાવ તો યુએસ ઇકોનોમીની અંદર રિયલ ઇન્ટરેસ્ટ રેટ આઈ થિંક from 2 years from now or 10 years bond yield જે ગણીએ છે it is still 2.4%, which means negative interest rate માં ઇકોનોમી રન થઈ રહી છે. આ પોઈન્ટ એટલા માટે હું સમજાવું છું, મેં કીધું એ પ્રમાણે કે ગ્લોબલ મેક્રો ની અંદર આપણે સમજી લઈએ કે લિક્વિડિટી છે, એ લિક્વિડિટી આપણી ઇકોનોમીની અંદર આટલા મોટા પ્રોજેક્ટ થકી આવવાની ચાલુ થાય તો જે આપણે 100 લાખ કરોડનો પ્રોજેક્ટ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં બિલ્ડ કરવા માટે આપણે પુટઅપ કર્યો છે ગતિશક્તિ યોજનાની અંદર, એને કારણે આઈ થિંક આપણે પૈસા એટ્રેક્ટ કરી શકશું. એ પૈસા એટ્રેક્ટ થાય તો ઇન્ડસ્ટ્રીમાં પૈસા આવવાના ચાલુ થાય, જે ડિફરન્ટ PLI સ્કીમ થકી આઈ થિંક આવશે. એ સાથે સાથે આઈ થિંક ઇકોનોમી અંદર કન્ઝમ્પશન લેટ સ્પેન્ડિંગ ચાલુ થાય તો એનાથી ટેક્સ અને કલેક્શન વધવાનું ચાલુ થાય. જે રીતે આપણે આ વખતે જોયું કે ગવર્મેન્ટે પહેલા 9 મહિનામાં જે ટેક્સનું કલેક્શન કર્યું છે એ લોકોએ બજેટ એસ્ટિમેટને સરપાસ કરી અને આઈ થિંક હાયર અમાઉન્ટ કલેક્ટ કર્યો છે. ઇનફેક્ટ એક એવું વ્યૂ બને છે કે જીએસટી અને ડાયરેક્ટ ટેક્સ, કોર્પોરેટ ટેક્સ, પર્સનલ ટેક્સ બંને મળી જેનું લગભગ આમ જોવા જઈએ તો 45% કન્ટ્રીબ્યુશન આપણા ટોટલ કલેક્શનની અંદર
જીએસટી, પર્સનલ ઇન્કમ ટેક્સ અને કોર્પોરેટ ટેક્સ થકી આવે છે. બાકીના 35% લગભગ તમે બોરોઈંગમાંથી આપણે આવીએ છીએ એ રિસિપ્ટમાં. પણ અધરવાઇઝ આઈ થિંક આપણે જો જોઈએ તો આ પૈસા આપણે કલેક્ટ કરીએ છીએ ટેક્સમાંથી. અને આટલો ઇક્વલ લેવલનો ટેક્સ જો આ 3 એરિયામાંથી આવતો જાય તો મારું એવું માનવું છે કે કદાચ માર્ચ એન્ડિંગ 2022માં we will have surplus budget collection as far as budget tax collection as far as I think 3 areas of tax is concerned. અને કોઈ બહુ વધારે એમાં રોકેટ સાયન્સ નથી, કારણ કે જેમ જેમ કોમોડિટીના ભાવ વધ્યા છે અને જેમ જેમ ઇકોનોમીની અંદર ગ્રોથ આવ્યો છે તો ટેક્સનું કલેક્શન પણ એની સાથે સાથે વધ્યું છે. સો જીએસટીમાં 1,41,000 કરોડનું કલેક્શન ગયા મહિના આવું. પર્સનલ ઇન્કમ ટેક્સ અને કોર્પોરેટ ટેક્સની અંદર પણ સિમિલરલી ગ્રોથ આટલો મોટો આવો. આ વર્ષે આપણે લગભગ કદાચ 24 થી 25 લાખ કરોડનું ટેક્સ કલેક્શન હશે, અગેન્સ્ટ ધારતા હતા 22 લાખ કરોડની આસપાસ. સો આઈ થિંક એક પોઈન્ટ એવો થાય છે કે ઇકોનોમીની અંદર પૈસા એટ્રેક્ટ કરશું તો ટેક્સના પૈસા પણ કલેક્શન વધારે આવશે. ટેક્સનું કલેક્શન વધારે આવશે તો ગવર્મેન્ટ પાસે સ્પેન્ડ કરવાની જગ્યા પણ મોટી થશે. અને ધીસ ઇઝ અગેન આઈ થિંક એન ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ. સો આઈ થિંક વી હેવ લિંક્ડ કે ત્યાં આગળ એક બાજુ આપણે અહીંયા પ્રોજેક્ટની સાઇઝ ઊભી કરી 100 લાખ કરોડની, બીજી બાજુ ગ્લોબલ ઇકોનોમીમાં સરપ્લસ પૈસા હતા તે એટ્રેક્ટ કરીને આપણે લાવવાના ચાલુ કર્યા, ત્રીજી બાજુ એ પૈસા ડિપ્લોય કરવાના સ્ટાર્ટ કર્યા ઇન્ડસ્ટ્રી થકી, પીએલઆઈ સ્કીમ થકી. આઈ થિંક દેટ ઇઝ વોટ હેઝ સ્ટાર્ટેડ હેપનિંગ. અને નાઉ કન્ઝ્યુમર હેઝ સ્ટાર્ટેડ સ્પેન્ડિંગ મની, તેને કારણે ટેક્સ કલેક્શન આવવાનું ચાલુ થયું. અને ટેક્સ કલેક્શન આવવાનું ચાલુ થાય તો ગવર્મેન્ટની પાસે ઇન્ટરેસ્ટ રેટ વધારવા કરતા ઇન્ટરેસ્ટ રેટ ઘટાડવા માટેની જગ્યા વધારે થાય, કારણ કે એકવાર જો તમારી પાસે ટેક્સ કલેક્શન મોટું આવે તો ઓબ્વિયસ છે કે ગવર્મેન્ટને બોરોઈંગ કરવાનું ઓછું થઈ જાય, અને બોરોઈંગ કરવાનું ઓછું થાય એની સાથે સાથે ઇન્ટરેસ્ટ રેટ ઘટે. સો આ એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે ઘણી વખતે વિચાર કરતા હોય કે હવે આપણે ત્યાં ઇન્ટરેસ્ટના રેટ વધશે. હું એમ નથી કહેતો કે ઇન્ટરેસ્ટના રેટ નહીં વધે, પરંતુ ઇન્ડિયાની ઇકોનોમી પાસે અત્યાર તારીખમાં સરપ્લસ કેશ છે. ગવર્મેન્ટે ગયા વર્ષે જે બજેટમાં એસ્ટિમેટ મૂક્યો હતો એના કરતાં એ લોકોએ એક્સપેન્ડિચર ઓછું કર્યું છે, કારણ કે ગવર્મેન્ટ ઇઝ વેરી સ્માર્ટ. એ લોકો બજેટના ફિગર જે પુટઅપ કરે છે એની સાથે સાથે જે પ્રાઇવેટ ઇન્વેસ્ટરો પૈસા લાવે છે તો ગવર્મેન્ટ સૌથી પહેલા પ્રાઇવેટ ઇન્વેસ્ટરને પૈસા રોકવા માટેનું પ્રોત્સાહન આપે છે, એટલે એ લોકોને પોતાના પૈસા નથી રોકવા પડતા. અને આઈ કેન ટેક અપ ધ એક્ઝામ્પલ્સ ઓફ ડિફરન્ટ પબ્લિક સેક્ટર કંપનીઝ, જેનાથી તમને સમજાવી શકું. પણ મોટો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે ગવર્મેન્ટ ઇઝ બેઝિકલી વર્કિંગ with a big picture in mind. You attract people with a larger picture, larger projects and pull money through private sector, જે ફોરેન કરન્સીથી પૈસા આવે છે તેની અંદર. તો આ એક બહુ મોટો પોઈન્ટ છે. પછી એ સ્ટાર્ટઅપના પૈસા આવતા હોય કે પછી તમારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર એફડીઆઈ ના પૈસા આવતા હોય કે પોર્ટફોલિયોની અંદર એફપીઆઈ ના પૈસા આવતા હોય, ગવર્મેન્ટ ઇઝ આઈ થિંક સિસ્ટમેટિકલી એટ્રેક્ટિંગ લોટ ઓફ મની. તો એક બહુ મોટો પોઈન્ટ થાય છે. હવે આપણે થોડોક આગળ વધીએ અને એની સાથે સાથે લિંક કરીએ તો કયા કયા એરિયાની અંદર આપણે હવે ફર્ધર પૈસા ડિપ્લોય થતા જોઈએ છે ને આઈ થિંક આવતા જોઈ રહ્યા છે. ગવર્મેન્ટે એગ્રીકલ્ચરને એક સૌથી મોટું એડવાન્ટેજ આપવાનું નક્કી કર્યું છે, કારણ કે સૌથી મોટો પ્રયત્ન એવો કરવો છે કે લગભગ જ્યારે દેશની 65% વસ્તી રૂરલ ઇન્ડિયામાં હોય અને 65% વસ્તીમાંથી મેજોરિટી ઓફ ધ પીપલ આર ફાર્મર્સ, લગભગ એમ કહીને ચાલીએ કે લગભગ 85% સ્મોલ ફાર્મર્સ છે આ કન્ટ્રીની અંદર. તો ટોટલ જે ફાર્મર્સનો જે બેલ્ટ છે એને જો તમે સુરક્ષિત કરતા જાઓ તો ફાર્મ પ્રોડ્યુસ વધવાનું ચાલુ થાય. આપણે ગયા વર્ષે જોયું કે લગભગ 305 મિલિયન મેટ્રિક ટનનું એગ્રી પ્રોડક્શન આવ્યું હતું. આ વર્ષે લગભગ એવું એક્સપેક્ટ કરે છે કે 311 મિલિયન મેટ્રિક ટન્સનું એગ્રી પ્રોડક્શન આવી શકે. જો એ પ્રોડક્શન આપણે ધારતા હોઈએ આવવા માટે તો મારું એવું માનવું છે કે એગ્રીકલ્ચરને જેટલો થ્રસ્ટ આપો એ થ્રસ્ટ આઈ થિંક વધારે ઉપયોગી નીવડશે. કદાચ ઇન્ડિયાની ઇકોનોમીની અંદર આ સૌથી મોટું ગુણ હશે અથવા બ્લિસ હશે કે આપણે ત્યાં આગળ એગ્રીકલ્ચર ઇકોનોમી ઇઝ સિસ્ટમેટિકલી મૂવિંગ અહેડ ઇન પ્રોડ્યુસિંગ હાયર અમાઉન્ટ ઓફ આઉટપુટ. લગભગ 2,35,000 કે 40,000 કરોડ રૂપિયા એમએસપી થકી આ બજેટની અંદર એલોકેટ કરવામાં આવ્યા છે, અને બાકીના પૈસા અમુક સબસિડી થકી ફર્ટિલાઇઝર અથવા ન્યુટ્રિયન્ટ ફર્ટિલાઇઝર માટે એ લોકોએ એલોકેટ કર્યા છે. તો આમ જોવા જઈએ તો લગભગ 2,75,000 કરોડ રૂપિયાનું પ્રોવિઝન રૂરલ એરિયાની અંદર ફાર્મ સેક્ટરમાં ફાર્મર માટે કરવામાં આવ્યું છે. મારું એવું માનવું છે કે જે રીતે રૂરલ એરિયામાં પૈસા ખર્ચાઈ રહ્યા છે, આઈ થિંક ધ ફાર્મ લેડ ઇકોનોમી ઇઝ ગોઈંગ ટુ ટ્રાન્સફોર્મ બિગ ટાઈમ. સૌથી મોટો પોઈન્ટ એ છે કે જો ફાર્મ લેડ ઇકોનોમી ટ્રાન્સફોર્મ થવાની ચાલુ થાય તો એકંદરે ઓવરઓલ ગ્રોથ ઇન ધ ઇકોનોમી વુડ બી મચ ફાસ્ટર. કારણ કે ફાર્મર ડાયરેક્ટ ઇન્કમ ટેક્સ નથી ભરતો, પણ ફાર્મર જે પ્રોડ્યુસ કન્ઝ્યુમ કરે છે, જે પ્રોડક્ટ કન્ઝ્યુમ કરે છે, સર્વિસીસ કન્ઝ્યુમ કરે છે, દરેક પ્રોડક્ટ અને સર્વિસીસ કન્ઝ્યુમ કરે છે એમાંથી જીએસટી આપે છે.
તો ડાયરેક્ટ નહીં પણ ઇનડાયરેક્ટ ટેક્સ થકી ફાર્મર પાસેથી પૈસા કન્ટીને આવી જ રહ્યા છે. એટલે એક સૌથી મોટો પોઈન્ટ છે. બીજો પોઈન્ટ અહીંયા આગળ એક એવો થાય છે કે જે રૂરલ એરિયામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની યોજનાઓ છે, લગભગ 60,000 કરોડ રૂપિયા 3.8 કરોડ એટલે 3.8 કરોડ ઘરને વોટર પાઇપલાઇન આપી અને નળ ચાલુ પાણી આપવાનું ચાલુ કરવા માટે એ લોકો આઈ થિંક એક પોઈન્ટ પુટ અપ કર્યો છે. ટોટલી આ 3.8 કરોડ પીપલ when they get covered, I think India would have completed 9 crore households with water in tap. Fundamentally very important. જ્યારે તમારા ઘરની અંદર ગેસના સિલિન્ડર આવવાના સ્ટાર્ટ થઈ જાય, તમારી પાસે પાણી આવવાનું ચાલુ થાય, તમે પાકા ઘરમાં રહેતા હો, તમારી પાસે પ્રોપર સેનિટેશન ફેસિલિટી હોય, જ્યારે બાથરૂમ્સ ને બધા આપણે ત્યાં આગળ બહાર ખુલ્લામાં થતા તેની જગ્યાએ ઘરોમાં બાથરૂમ બંધાવાના સ્ટાર્ટ થઈ રહ્યા છે. મારું એવું માનવું છે કે આઈ થિંક ઓવરઓલ રૂરલ ઇકોનોમી અંદર કન્ઝમ્પશન લેટ સ્પેન્ડિંગ વુડ ઇન્ક્રીઝ વેરી હાઈ. ઇનફેક્ટ એવું એક માનીને ચાલે કે સપોઝ એક ઘર બંધાય તો એક ઘર બંધાય એની પાછળ લગભગ તમારે 150 ડિફરન્ટ ઇન્ડસ્ટ્રી ને બેનિફિટ થાય છે. આજે ગવર્મેન્ટ અહીંયા આગળ 80 લાખ નવા ઘર બાંધવાની વાત કરે છે, તો વિચાર કરો કે જે 150 ડિફરન્ટ ઇન્ડસ્ટ્રીઝ છે, સ્ટાર્ટિંગ ફ્રોમ એન્જિનિયરિંગ કંપની, કન્સ્ટ્રક્શન કંપની, સિમેન્ટ કંપની, સ્ટીલ કંપની, એલ્યુમિનિયમ કંપની, સિરામિક કંપની, ટાઇલિંગ કંપની, યુ નેમ ધોઝ કંપનીઝ, આઈ થિંક કોઈ એક જણને આનાથી બેનિફિટ થવાનો છે. એક વસ્તુ બહુ ક્લિયર છે અને આપણે બેનિફિટ જોઈ રહ્યા છે. આજે તમે મલ્ટી લેવલ સિરામિક્સ કંપનીઝના પરફોર્મન્સ જુઓ છેલ્લા 2 વર્ષની અંદર, તો જે ગ્રામીણ હાઉસીસ બનાવવાનો જે પ્રોગ્રામ ગવર્મેન્ટે રન કર્યો છે એનાથી આઈ થિંક ધીસ કંપનીઝ આર બેનિફિટિંગ સિગ્નિફિકન્ટલી, ઇન્ક્લુડિંગ આઈ થિંક સિમેન્ટ કંપનીઝ. સો મારું પોતાનું એક એવું માનવું છે કે જ્યારે 60,000 કરોડ રૂપિયા વોટર પાઇપલાઇન માટે ખર્ચાતા હોય, જ્યારે રિવર લિંકેજીસ માટે 48,000 કરોડ રૂપિયા ખર્ચાય, 5 રિવરને લિંક કરવાના છે એના માટે 48,000 કરોડ રૂપિયા ખર્ચાઈ રહ્યા છે. 9 લાખ હેક્ટર જમીન એની અંદર કવર થશે, લગભગ 62 લાખ ફેમિલીઝ એની અંદર ઇન્વોલ્વ થશે, કવર થશે, અને હાઇડલ પાવર અને સોલાર પાવર આઈ થિંક બી સાથે સાથે પ્રોડ્યુસ થશે. તો આઈ થિંક ઇટ ઇઝ અ સિસ્ટમેટિક પ્રોગ્રામ વિચ ધ ગવર્મેન્ટ ઇઝ રનિંગ. આજે ફાર્મરને બેનિફિટ આપવા માટે ગવર્મેન્ટ ઇઝ સિસ્ટમેટિકલી પુટિંગ મની ઇન હેન્ડ્સ ઓફ ફાર્મર. જનધન યોજનાને કારણે આઈ થિંક જે પૈસા બેંક એકાઉન્ટમાં ફાર્મરના જમા થાય છે એમાંથી ફાર્મરને ઇન્કમ પણ મળે છે, ડિપોઝિટના પૈસા જમા થાય નથી. એટ ધ સેમ ટાઈમ કન્ટ્રીને પૈસા વાપરવા માટે મળે છે. તો આઈ થિંક ઓવરઓલ આમ જોવા જઈએ તો ફાર્મ બેઝ ઇકોનોમી માટે બહુ ઇન્ટિગ્રલ મેજર્સ આપવામાં આવ્યા છે. ઘણી વખત આપણે બજેટમાં ડિસ્કસ કરતા ત્યારે કે એવા પોઈન્ટર રજૂ થતા હોય કે તમે ફાર્મરને શું એક્સ્ટ્રા બેનિફિટ આપ્યો. મારા હિસાબે આ ટાઈપનું જે એક્સ્ટ્રા સ્પેન્ડિંગ તમે કરો છો એનાથી જ આઈ થિંક ફાર્મરને મોટો બેનિફિટ થાય છે. આજે મનરેગા સ્કીમ છે તેની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપને કવર કરી લેવામાં આવ્યું છે. એટલે જે આઈડિયલ લેબર ફોર્સ છે એ લેબર ફોર્સને મનરેગા થકી પૈસા તો આપવાના, આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર એમ્પ્લોય કરીને પૈસા આપવાના. તો બે કામ સાથે સાથે થઈ રહ્યા છે અને એ પૈસા ખર્ચાવાથી રૂરલ ઇકોનોમીનો ગ્રોથ મોટો આવી રહ્યો છે. હિન્દુસ્તાન લીવર છે, આઈટીસી છે, એ ટાઈપની કંપનીઓએ એકંદરે એક વસ્તુ પર ધ્યાન આપ્યું છે કે રૂરલ ઇકોનોમી થકી અમારા પ્રોડક્ટ્સ વધારે ખપી રહ્યા છે. So obviously, I think the growth is much faster for ITC, Hindustan Lever, Nestle, Britannia kind of companies. I think major benefit આપણે જોઈ રહ્યા છે. બીજા બેનિફિટની અંદર તમે જુઓ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેડ ગ્રોથ સાથે સાથે તો ઇન્ડસ્ટ્રીની અંદર આઈ થિંક મોટા બદલાવ આવી રહ્યા છે. આજે લાર્સન એન્ડ ટુબ્રો જેવી કંપની પાસે લગભગ 3 વર્ષ માટેના ઓર્ડર બુક ફૂલ છે. આજે લગભગ 5 લાર્સન એન્ડ ટુબ્રો જેવી કંપની જો ઇન્ડિયામાં હોય તો કદાચ આઈ થિંક ઓછી પડે એટલી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કન્સ્ટ્રક્શન ડેવલપ કરવા માટેની જે જરૂરિયાત છે એ જરૂરિયાત ઊભી થઈ રહી છે. કન્સ્ટ્રક્શન કંપનીઓ માટે આઈ થિંક એક્સ્ટ્રાઓર્ડિનરી ટાઈમ આવી રહ્યો છે કે જેને કારણે એ લોકો પાસે ઓર્ડર્સ પર ઓર્ડર્સ મળતા જાય છે. સો ઇન માય વ્યૂ પોઈન્ટ ધીસ એન્ટાયર પ્રોગ્રામ જેના પર હું વધારે ને વધારે ભાર મૂકું છું કે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરવાનો પ્રોગ્રામ પુટઅપ કરવાથી કેટલા બધા લોકોને બેનિફિટ મળવાનો સ્ટાર્ટ થયો છે. અને લોકોને ટેક્સ કન્સેશનમાં તમે પૈસા જેટલા લોકોના હાથમાં આપો અથવા લોકોને સ્ટિમ્યુલસીસ અને સબસિડી આપીને જેટલા પૈસા લોકોના હાથમાં આપો એના કરતા લોકોને એમ્પ્લોયમેન્ટ થકી જે નવો ધંધો ઉભો થાય છે તેનાથી તમે પૈસા આપો તો કદાચ આઈ થિંક આ પરમેનન્ટ પૈસા રહેશે આખી સિસ્ટમની અંદર. અને એક પોઈન્ટ એવો લઈએ આપણે કે લગભગ જો 8% એવરેજ ગ્રોથ આવનારા 4 વર્ષ સુધી થાય અને 2025 થી 2035 ની વચ્ચે લગભગ એવરેજ ગ્રોથ 9 થી 10% વચ્ચે થાય તો મારું એવું માનવું છે કે 2025-26 ના વર્ષની અંદર ઇન્ડિયાની ઇકોનોમી જે અત્યારે $2.8 ટ્રિલિયન છે એ લગભગ તમારે વધીને $5 ટ્રિલિયન થાય 2025-26 ના વર્ષમાં. અને 2035 ના વર્ષમાં 10% એવરેજ રેટ ઓફ ગ્રોથ સાથે ચાલો તો લગભગ ઇકોનોમીનો ગ્રોથ લગભગ
3 ટાઈમ વધારે થાય, લગભગ મારા ખ્યાલથી 12 થી 13 ટ્રિલિયન ડોલર ઇકોનોમીની સાઇઝ થાય. અને ઇકોનોમીની સાઇઝ વધે તો એની સાથે સાથે ઓવરઓલ ઇકોનોમી ઓફ વેલ્થ અને પ્રોસ્પેરિટી વધવાનું ચાલુ થાય. કારણ કે આપણે એક એવું માનીએ છીએ, અને આઈ થિંક એ ડેટા એવું પ્રૂવ કરે છે કે ઇકોનોમીની જેટલી સાઇઝ હોય એની સાથે સાથે માર્કેટનું વેલ્થ પણ એટલી જ વધે છે. આજે આપણી 2.8 ટ્રિલિયનની ઇકોનોમી છે તો 3.8 ટ્રિલિયન ડોલરનું માર્કેટ કેપ છે. એ જ રેશિયોને તમે આગળ ચલાવો તો 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી થાય તો લગભગ તમારે 7 ટ્રિલિયન ડોલરની આસપાસનું માર્કેટ કેપ થાય. આજે આપણે લગભગ 3.8 ટ્રિલિયન પછી 7 ટ્રિલિયન તરફ જઈએ તો ઓલમોસ્ટ ડબલ માર્કેટ કેપ આવનારા 3 થી 4 વર્ષ કે 5 વર્ષમાં થાય એવી પૂરેપૂરી સંભાવના ઊભી થઈ ગઈ છે. તો જે લોકો ઇન્વેસ્ટર છે, જે લોકો આ સેમિનાર સાંભળી રહ્યા છે કે આપણી જોડે વાતચીતમાં ઇન્વોલ્વ થયા છે, એ લોકો માટે આ એક મોટો કી ટેક અવે પોઈન્ટ છે કે તમારી જે વેલ્થ છે એ આવનારા 3 થી 4 વર્ષની અંદર અહીંયાથી ડબલ થવા માટેના પૂરેપૂરા પ્રયત્ન સાથે આઈ થિંક ગવર્મેન્ટે આ ઇકોનોમીને આગળ વધારવા માટેનો માર્ગ આપ્યો છે. તો હું એવું માનીને ચાલુ છું, જેની આપણે થોડા વખતમાં હમણાં ચર્ચા કરશું આ ટોકની અંદર, કે કયા સેક્ટર અને સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ એની આપણે ચર્ચા કરશું. પણ હું એવું માનીને ચાલુ છું કે જ્યારે આટલું મોટું લાર્જ પિક્ચર ક્રિએટ થતું હોય, એક બાજુ ગ્લોબલ પૈસા પુલ થતા હોય, બીજી બાજુ લોકલ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ થતા હોય, ઇન્ડસ્ટ્રી ઉભી થતી હોય, કન્ઝ્યુમરને પૈસા મળે, કન્ઝ્યુમરને પૈસા મળવાથી કોર્પોરેટ સેક્ટરના અર્નિંગ્સ વધીને આવે, અને અર્નિંગ્સ વધીને આવે એની સાથે સાથે માર્કેટ કેપિટલાઇઝેશન અને ગ્રોથ મોટો આવે. આઈ થિંક આટલું મોટું ઇન્ક્લુઝિવ પિક્ચર મારા લગભગ 33-34 વર્ષના અનુભવ સાથે હું તમને કહું છું, માર્કેટની અંદર અને એનાલિસ્ટ તરીકે અને ફંડ મેનેજર તરીકે આટલા વર્ષોથી હું અહીંયા આગળ માર્કેટમાં છું, પણ મેં આટલા 30 વર્ષની ઉપરના મારા સમયની અંદર મેં કોઈ દિવસ આટલું મોટું ઇન્ક્લુઝિવ પિક્ચર સિસ્ટમેટિકલી ડેવલપ થતું જોયું નથી. કદાચ હું મારી જાતને ફોર્ચ્યુનેટ ગણું છું કે આપણે આ છેલ્લા 10 વર્ષના પીરિયડની અંદર 7 વર્ષમાં આપણે આખી ઇકોનોમીને ટ્રાન્સફોર્મ થતી જોઈ રહ્યા છે. અને જે મારું એવું માનવું છે કે આવનારા આજે આખું ટ્રાન્સફોર્મેશન છે, કદાચ 1-2 વર્ષનો પ્રોગ્રામ નથી. દેટ ઇઝ અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વિચ આઈ વોન્ટ ટુ સ્ટ્રેસ અપોન. આજે ટ્રાન્સફોર્મેશન થઈ રહ્યું છે, આખો પ્રોગ્રામ છે, આવનારા 10 વર્ષ માટેની વિઝિબિલિટી આપણે દેખાઈ રહી છે. અને જો કદાચ હું બરાબર રીતે સમજતો તો આવનારા 20 વર્ષ માટે કે 25 વર્ષ માટે આપણી ઇકોનોમી 10% રેટ પર ગ્રો થવા માટે તૈયાર થઈ ગઈ છે, તૈયાર થઈ રહી છે. તો કદાચ આપણી જનરેશન અને આપણી પાછળની જનરેશન માટેનો જે આખો એક મોટો આખું પિક્ચર ઊભું થઈ રહ્યું છે, બિગ પિક્ચર ઊભું થઈ રહ્યું છે, એની અંદર આપણે ઓલરેડી એન્ટર થઈ ચૂક્યા છે, એવું મારું માનવું છે. અને અત્યારે આપણે કદાચ માર્કેટ કેપની દ્રષ્ટિએ જોઈએ તો આપણે લગભગ નંબર 5 પોઝિશન પર છે ગ્લોબલ ઇકોનોમીની અંદર. આ જે પ્રોગ્રામ રન થઈ રહ્યો છે એના જોતા એવું લાગે છે કે 2025-26 ની અંદર વી વુડ બી આઈ થિંક એટ નંબર 3 પોઝિશન ઇન ધ ગ્લોબલ ઇકોનોમી બાય ધ માર્કેટ વેલ્થ. So I would rather encourage investors to keep this big picture in mind while looking at this entire possibility of producing the growth. એગ્રીકલ્ચર પર આપણે વાત કરી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર આપણે વાત કરી, ઇન્ડસ્ટ્રી પર આપણે થોડીક વાત કરીએ. ઇન્ડસ્ટ્રીની અંદર જે રીતના બદલાવ આવી રહ્યા છે તેની અંદર મેં અમુક પોઈન્ટ્સ પર આઈ થિંક થોડા ઘણા વ્યૂ મૂટઅપ કર્યા છે. એક બાજુ પર PLI સ્કીમ્સ એટલે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ્સ, કેમિકલ ટુ ઇલેક્ટ્રોનિક્સ ટુ ડિફેન્સ ટુ ઓટોમોબાઈલ ટુ ઓલ્ટરનેટ મટીરિયલ્સ, આઈ થિંક રિન્યુએબલ મટીરિયલ્સ એટસેટ્રા, એ બધાની અંદર આજે સ્કીમ આખી ઇમ્પ્લિમેન્ટ થઈ રહી છે. એના થકી જે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન વધવા માટેનો જે મોટો એક પ્રોગ્રામ ઉભો થયો છે એ મારા હિસાબે સૌથી મોટો પ્રોગ્રામ છે. અને કદાચ આપણે ઇન્વેસ્ટર માટે આ પિક્ચર જોવું બહુ જરૂરી છે. આપણે જાણીએ છીએ કે ઇન્ડિયાની કેમિકલ ઇન્ડસ્ટ્રી એક સારા ફેઝમાં એન્ટર થઈ છે બીકોઝ ઓફ ગ્લોબલ ઇકોનોમી અંદર ચાઇનાની અંદર દેર આર સિરિયસ અમાઉન્ટ ઓફ પ્રોબ્લેમ્સ વિચ હેવ હેપન, ફોર વિચ આઈ થિંક ગ્લોબલ ઇકોનોમી વોન્ટ્સ ઇન્ડિયા ટુ બી અ સપ્લાયર ટુ ધ વર્લ્ડ ફોર ધી કેમિકલ રિલેટેડ બિઝનેસીસ. આઈ થિંક આ એક એરિયા સિગ્નિફિકન્ટલી લાર્જ રોલ પ્લે કરશે એવું મારું માનવું છે. એનો સાથેનો ડાયરેક્ટ એનો સંબંધ છે ક્રૂડ ઓઇલ સાથે. ક્રૂડ ઓઇલના ભાવ વધવાને કારણે કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં પ્રોડક્ટના ભાવ વધ્યા છે. મારું પોતાનું એવું માનવું છે કે $90-95 જે ક્રૂડ ઓઇલનો ભાવ છે એકવાર પીક આઉટ થઈ જશે આ જ વર્ષમાં 2022ના કદાચ પહેલા હાફમાં થઈ જશે પીક આઉટ. અને એના પછીનો જે પીરિયડ ચાલુ થશે એમાં ક્રૂડ ઓઇલના પ્રાઇસીસ રેશનલાઇઝ થઈને લગભગ $75 આસપાસ આવી જશે. જો એ પરિસ્થિતિ હું જોતો હોઉં તો ઇન્ડિયાની કેમિકલ ઇન્ડસ્ટ્રી માટે સૌથી સારામાં સારો ટાઈમ હશે, બીકોઝ લોઅર કોસ્ટ ઓફ ઇનપુટ અને સિસ્ટમેટિકલી હાયર અમાઉન્ટ ઓફ રિયલાઇઝેશન, જેને આપણે ડેલ્ટા કહેતા હોઈએ, એ સિસ્ટમેટિકલી હાયર અમાઉન્ટ ઓફ રિયલાઇઝેશન આવવાનું ચાલુ થાય તો ધીસ ઇકોનોમી કુડ પોસિબલી
transform the crude oil business, I think, the chemical related business, I think, to a bigger extent. So એક સૌથી મોટો પોઈન્ટ. બીજો મોટો પોઈન્ટ અહીંયા આગળ એક એવો બને છે કે ઇકોનોમીની અંદર જ્યારે COP26 જેવા મોટા ગ્લોબલ ઇકોનોમીમાં જ્યારે મોટા નિર્ણયો લેવાય, COP26 જેવા, જેની અંદર દરેક દેશોએ એક પ્લેજ કર્યું છે કે અમે લોકો કાર્બન ન્યુટ્રલ થઈશું, વિચ મીન્સ અમે જેટલો કાર્બન એન્વાયરમેન્ટમાં રિલીઝ કરીએ છીએ એટલો કાર્બન અમે લોકોએ બચાવશું. એને કારણે I think we will not be polluting the environment. Now, if this is something which is going to be a reality, તો જે ઓલ્ટરનેટ મટીરિયલ નો બિઝનેસ છે, રિન્યુએબલ એનર્જીની આપણે વાત કરીએ છીએ, સોલાર પાવર છે, હાઇડલ પાવર છે, જેની હમણાં હું વાત કરીશ થોડીક વારમાં, હાઇડલ પાવર છે, વિન્ડ પાવર છે, પછી એગ્રી બેઝ વોટ યુ કોલ ઇથેનોલ છે. આ બધા ઓલ્ટરનેટ ફ્યુઅલ્સ અથવા ઓલ્ટરનેટ પાવર જનરેશન મેકેનિઝમ, એ બધી આપણે જે વાત કરી રહ્યા છીએ એ અહીંયા આગળથી એક મોટો પિક્ચર ઊભું કરી રહ્યા છે. આજે વેદાંતા ગ્રુપે કીધું કે 2030 સુધીમાં they want to become carbon neutral. Reliance has said that they would like to make it happen before 2035. Various companies are committing કે 2030 થી 2040 ની વચ્ચે they will become carbon neutral, which means they will not emit carbon into the environment. ત્યારે આ પરિસ્થિતિ થતી હોય ત્યારે ઇન્વેસ્ટરો માટે શું બેનિફિટ થશે એના પર આપણે I think થોડીક વાત કરીએ. ઇન્વેસ્ટર માટે સૌથી મોટો બેનિફિટ આ પરિસ્થિતિમાં એ થાય છે કે જે ઓલ્ટરનેટ મટીરિયલ્સ છે એનો એક નવો કારોબાર ચાલુ થવા જઈ રહ્યો છે. લેટ અસ ટેક વન એક્ઝામ્પલ. રિલાયન્સે કચ્છની અંદર ગવર્મેન્ટ ઓફ ગુજરાત પાસે લગભગ 4.5 લાખ એકર જગ્યા માંગી છે. એ લોકો એ 4.5 લાખ એકર જગ્યાની અંદર સોલાર પેનલ પુટઅપ કરવા માંગે છે. ત્યાં આગળ એ લોકો સોલાર પાવર પ્રોડ્યુસ કરવા માંગે છે. એ સોલાર પાવર જે એ લોકો પ્રોડ્યુસ કરે, તે સોલાર પાવર પ્રોડ્યુસ કર્યા પછી રિલાયન્સ ઇઝ બેઝિકલી વોન્ટિંગ ટુ યુઝ ધીસ પર્ટિક્યુલર સોલાર પાવર ફોર અ મેઇન પર્પઝ ઓફ ઇલેક્ટ્રોલાઇઝિંગ પ્રોસેસ, વિચ મીન્સ કે દરિયામાંથી જે પાણી આવે એ પાણીને ઇલેક્ટ્રોલાઇઝરમાં લઈ જઈ એમાંથી હાઇડ્રોજન ને ઓક્સિજન છૂટા કરવામાં આવે, ડિસેલિનેશન પ્રોસેસથી એમાંથી સોડિયમ બહાર કાઢી લેવામાં આવે, જેને આપણે ગુજરાતમાં મીઠું કહેતા હોઈએ છીએ, બહાર કાઢી લેવામાં આવે, અને જે વોટર બચે, જે હાઇડ્રોજન વોટર આપણે જે બચે તે આપણે એને પાવર જનરેશન માટે વાપરવામાં આવે. દેટ મીન્સ હાઇડ્રોજન, આપણે ખબર છે કે હાઇડ્રલ પાવર આપણે દેશની અંદર આપણે પ્રોડ્યુસ કરીએ છીએ. હવે દરિયાના પાણીમાંથી જો હાઇડ્રોજન સેપરેટ કરી અને I think પાવર બનાવવામાં આવે તો I think એક મોટો બેનિફિટ એ થાય કે આપણે જે ફોસાઇલ ફ્યુઅલ વાપરીએ છીએ, કોલ છે કે ક્રૂડ ઓઇલ છે કે બીજા અધર પ્રેશિયસ યુરેનિયમ છે, એ ટાઈપના મટીરિયલને વાપરીને પાવર પ્રોડ્યુસ કરવા માટે આપણે લોકો જે ઇકોનોમીને વર્લ્ડ એટલે ગ્લોબલ એન્વાયરમેન્ટ આપણે જે સ્પોઇલ કરી રહ્યા છે તેનાથી આ મચ બેટર, કારણ કે વર્લ્ડનું લગભગ 70% માસ વોટર એટલે પાણીની પર રહેલું છે. તો I think એક મોટો પોઈન્ટ એ થઈ જાય કે તમે રિલાયન્સ, તમે જામનગરનો બેલ્ટ જુઓ, ઇઝ ઓન ધ શોર, એટલે દરિયાની અંદર જ છે એકચ્યુઅલી. અડાનીનો તમે કચ્છની અંદર મુન્દ્રામાં તમે આખો બેલ્ટ જુઓ તો 41 કિલોમીટરની આખી તમારે લાઈન છે, કોસ્ટ લાઈન જ છે આખી લોકો પાસે. દે આર સિટિંગ ઇન ધ મિડલ ઓફ વોટર. આ પાણીને તમે કન્વર્ટ કરો અને હાઇડ્રોજન બનાવો તો કરન્ટલી એક્સપેન્સિવ પ્રપોઝિશન છે, કારણ કે એ પ્રપોઝિશનની અંદર તમારે ઇલેક્ટ્રોલાઇઝર પ્રોસેસ રન કરવા માટે પાવર વાપરવો પડે, અને એ પાવર જો તમે ફોસાઇલ ફ્યુઅલથી વાપરો તેની અત્યારની તારીખમાં લગભગ કોસ્ટ 8 થી 9 રૂપિયા પર યુનિટ આવે, અને ઇટ વિલ બીકમ અનવાયબલ. વોટ રિલાયન્સ ઇઝ પ્રપોઝિંગ એન્ડ વોટ અડાનીઝ આર પ્રપોઝિંગ, ટાટાઝ આર પ્રપોઝિંગ, કે એ લોકો કારણ કે ટાટા પાસે પણ વેરાવળની અંદર I think મોટો કોસ્ટલ બેલ્ટ આખો એ લોકોએ ડેવલપ કર્યું છે, અને એ લોકો પોતે ગુજરાત ઇઝ બ્લેસ્ડ વિથ I think 17 ડિફરન્ટ પોર્ટ્સ. તો એ સૌથી મોટો એડવાન્ટેજ છે ગુજરાતની કંપનીઓ માટે, અને જે કંપનીઓ ગુજરાતમાં પોતાના ઓપરેશન રન કરે છે એને માટે. ઓફકોર્સ આંધ્રની અંદર બી અમુક કંપનીઓની પાસે આ છે, એની આપણે ચર્ચા થોડીક વાર રહીને કરીએ. પણ એક મોટો પોઈન્ટ અહીંયા આવીને ઉભો થાય છે કે જો હાઇડલ પાવર પ્રોડ્યુસ કરવો હોય એને માટે તમે સોલાર પાવરને યુઝ કરી અને ઇલેક્ટ્રોલાઇઝર પ્રોસેસ રન કરી અને ઓક્સિજન અને હાઇડ્રોજનને સેપરેટ કરો, સોડિયમ જે પ્રોડ્યુસ થાય એનો તમે સેપરેટ વાપરો, અને આ પાવરને તમે મોબિલિટી પર્પઝ એટલે ઓટોમોબિલમાં બી પણ વાપરો અને સ્ટેટિક પાવર માટે પણ વાપરો. એ જે પ્રોસેસ રન કરવા માટે જે રિલાયન્સે જે એક એનાઉન્સમેન્ટ કર્યું છે કે એ લોકો અત્યારે લગભગ $8 થી 10 પર kg પર હાઇડ્રોજન પ્રોડ્યુસ કરવાની જે કોસ્ટ આવે છે, દે વોન્ટ ટુ બ્રિંગ ઇટ ડાઉન ટુ
$1 per kg by 2030, which is 8 years from now. જો એ પ્રોસેસ રન થવાનો હોય તો એક ઓલ્ટરનેટ એનર્જી, ઓલ્ટરનેટ મટીરિયલ માટેનો એક સારામાં સારો ટાઈમ આવી શકે. આપણે મેં કીધું હતું એ પ્રમાણે હું લિંક કરીશ મેજર મેક્રો પિક્ચર અને ઇન્ડસ્ટ્રી અને કંપની. હવે આની અંદર રિલાયન્સ ની અંદર જે ન્યૂ એનર્જીનો બિઝનેસ છે એમાં એ લોકોએ 4 જગ્યાએ બિઝનેસ ઉભો કરવા માટેનો આઈ થિંક એ લોકોએ પ્રસ્તાવ મૂક્યો છે. સૌથી પહેલો સોલાર અને સોલાર પેનલ બનાવવાનો, એટલે આખી સોલારની આખી ઇકોસિસ્ટમ લઈ અને સોલાર મોડ્યુલ બનાવવાનું આખો એક પહેલો પ્રસ્તાવ, અને એમાંથી સોલાર પાવર પ્લાન્ટ ઉભા કરવાનો. બીજો પ્રસ્તાવ એ લોકોએ મૂક્યો છે કે ઇલેક્ટ્રોલાઇઝર પ્રોસેસ રન કરી હાઇડ્રોજન બનાવવાનો. ત્રીજો પ્રસ્તાવ એ લોકોએ પુટઅપ કર્યો છે કે હાઇડ્રોજન પાવર બનાવવાનો. અને ચોથો પ્રસ્તાવ પુટઅપ કર્યો છે કે સ્ટોરેજ મેકેનિઝમ બનાવવાની, એટલે પાવર જે જનરેટ થાય એને સ્ટોર કરવાનું. હવે આઈ થિંક અત્યાર સુધી આપણે પાવર જે સ્ટોર કરવાનું હંમેશા સમજ્યા છે એ આપણે બેટરીમાં જ સ્ટોર થતો એવું સમજ્યા છે. ઇન્ડસ્ટ્રી માટે આપણે લેડ એસિડ બેટરીઝ આપણે વપરાશ કરીએ છીએ, અને ઓટોમોબાઈલ ને માટે આપણે લિથિયમ આયન બેટરીનો વપરાશ કરીએ છીએ પાવર સ્ટોર કરવા માટે. The world has already successfully developed the technology, and Reliance has recently acquired one company in UK કે જે લોકો લિથિયમ આયનની જગ્યાએ સોડિયમ આયન પ્રોસેસ રન કરી અને બેટરીની અંદર પાવર સ્ટોર કરશે. હવે ઇમેજિન અ સિચ્યુએશન, યુ હેવ અ સોલાર ફાર્મ, ત્યાંથી પાવર તમે પ્રોડ્યુસ કરો છો. એ પાવર યુઝ કરીને તમે ઇલેક્ટ્રોલાઇઝર પ્રોસેસ રન કરો છો. ઇલેક્ટ્રોલાઇઝર પ્રોસેસ રન કરીને હાઇડ્રોજન ઓક્સિજન સેપરેટ કરો છો. ઓક્સિજન તમે ઇન્ડસ્ટ્રી માટે અથવા મેડિકલ માટે વાપરો છો, અને હાઇડ્રોજન તમે પાવર જનરેટ કરવા માટે વાપરો છો. અને એ પાવર જનરેટ કર્યા પછી એને સ્ટોર કરવા માટે યુ આર યુઝિંગ the sodium ion battery, which is a sodium which is taken out of this entire process of desalination. આજે બી રિલાયન્સ જામનગરની અંદર ડિસેલિનેશન પ્લાન્ટ ચલાવે છે અને જામનગરમાં પાણી પૂરું પાડે છે ઇન્ડસ્ટ્રી સાથે. સો માય પોઈન્ટ ઓફ વ્યૂ ઇઝ ધેટ આઈ થિંક વોટ એન ઇન્ટિગ્રલ એપ્રોચ વિચ ઇઝ નાઉ હેપનિંગ. હવે ઇમેજિન આઈ થિંક અ સિચ્યુએશન કે આ ડાયરેક્શન તમને મળ્યું છે, અને આ ડાયરેક્શનના બેસિસ પર તમારું ઇન્વેસ્ટમેન્ટ તમે કરીને તમે આવનારા 10 વર્ષ માટે સુરક્ષિત રીતે એક કંપનીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરીને બેસો છો. I think this is where you are going to make your wealth, you are going to create your wealth. I'm not saying Reliance alone doing this. I'm giving only an example. Adani also will do it. Tatas are also going to do it. Many other companies will participate. અને બીજી અનેક સાથે સાથેની બીજી એડજોઇનિંગ ઇન્ડસ્ટ્રી પણ એની અંદર ઊભી થશે. તેની પણ આપણે આવનારા સમયમાં વાતચીત કરી શકીશું. સો આઈ થિંક આ એક પોઈન્ટ થયો. ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન થવું, ઇન્ડસ્ટ્રી ઊભી થવી, ન્યૂ મટીરિયલ સેગમેન્ટ આવો, આઈ થિંક આપણે એની વાત કરી. સૌથી પહેલા આપણે પીએલઆઈ ની અંદર આપણે અમુક સેક્ટરની વાત કરી, આપણે નવા મટીરિયલ સેક્ટરની વાત કરી. ત્રીજો મોટો બેનિફિટ જે હું જોઈ રહ્યો છું, એ બેનિફિટ હું એ જોઈ રહ્યો છું કે આની સાથે સાથે બેંકોની અંદર પૈસા ઉભા થવાની અથવા પૈસાને લેન્ડ કરવાની મોટી જગ્યા થતી જાય છે. અત્યાર સુધી સમય એવો હતો કે બેંકોના પૈસા નોન પરફોર્મિંગ એસેટ તરીકે કંપનીઓની અંદર અટવાયેલા હતા. જ્યારથી ગવર્મેન્ટે નોન પરફોર્મિંગ એસેટ્સનું પ્રોવિઝન કરવાનું કીધું અને પછી બેડ બેંક બનાવીને પૈસા શિફ્ટ કર્યા બેડ બેંકમાં, અને હવે એના થકી એ લોકોએ બેંકને પાછી કેપિટલાઇઝ કરવાની ચાલુ કરી. મારું પોતાને એવું માનવું છે કે બેન્કિંગ સેક્ટર માટે લાયબિલિટી સાઇડ મેનેજ કરવા માટે ગવર્મેન્ટે બહુ સરસ કામ કર્યું છે. જનધન અકાઉન્ટ થકી જે લગભગ લાખ કરોડની રૂપિયા ડિપોઝિટ તરીકે પૈસા રૂરલ એરિયામાંથી આવ્યા, અથવા મોટે ભાગેની બેંકોની પાસે અત્યારે તારીખમાં ડિપોઝિટ થકી મોટા પૈસા આવી રહ્યા છે બીકોઝ ઓફ ધ કાસા રેશિયોઝ હેવ ઇમ્પ્રુવડ. મારું પોતાનું એવું માનવું છે કે લાયબિલિટી સાઇડ ઓફ ધ બેંક ઇઝ વેરી વેલ કેપ્ચર્ડ, વેરી વેલ સિસ્ટમેટિકલી કેપ્ચર્ડ. અને આ બજેટની અંદર એક બીજી જોગવાઈ પુટઅપ કરી છે. લગભગ 75 ડિસ્ટ્રિક્ટની અંદર 75 ડિજિટલ બેંક્સ આર ગોઈંગ ટુ બી પુટ અક્રોસ. અને આરબીઆઈ એના પર એક કામ કરી રહી છે. કદાચ આવનારા 2-3 મહિનામાં આરબીઆઈ પાસેથી એનું ડાયરેક્શન આવી જશે. આરબીઆઈ ઇઝ બેસિકલી ટોકિંગ અબાઉટ ફુલ્લી ડિજિટલ સ્ટેટ બેંક, વિચ મીન્સ કે બ્રાન્ચ વગરની બેંકો ડિજિટલી રન થતી હશે એ તમને આવનારા સમયની અંદર દેખાવાનું સ્ટાર્ટ થશે. ગવર્મેન્ટે 25 ડિસ્ટ્રિક્ટની અંદર આ બજેટની અંદર આ પ્રોવાઈડ કર્યું છે કે આઈ થિંક શેડ્યુલ કમર્શિયલ બેંકને they will allow them to put across the digital banks, I think into 75 districts, which means કે 75 district કવર થાય તો ગામડાઓ કનેક્ટ થવાના ચાલુ થાય, એમાંથી પૈસા મોબિલાઇઝ થવાના ચાલુ થાય. એક બાજુ ગામમાં પૈસા રોકવા માટે જે લેન્ડ કરવાની હોય તે પ્રોવિઝન ચાલુ થાય, અને બીજી બાજુ પૈસા ડિપોઝિટના આવવાના સ્ટાર્ટ થાય. આઈ થિંક બેન્કિંગ માટે સૌથી સારામાં સારો સમય રહેવો જોઈએ એવું મારું માનવું છે.
અને જે બેંકો પાસે ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ છે, જેની પાસે ટેકનોલોજી છે, જે લોકો બ્લોકચેન જેવી ટેકનોલોજી વાપરી અને ડિજિટલી પોતાની પ્રેઝન્સ ગામડાઓમાં પ્રેઝન્ટ કરી શકશે, એ લોકો માટેનો ટાઈમ ખરેખર સારો રહેવો જોઈએ. ઇનફેક્ટ આ બજેટની અંદર બીજી પણ એક જોગવાઈ કરવામાં આવી છે કે જે પોસ્ટ ઓફિસીસ છે, તે પોસ્ટ ઓફિસીસની બધી પોસ્ટ ઓફિસને કોર બેન્કિંગ સોલ્યુશનની અંદર કવર કરી લેવાના. ધેટ મીન્સ કે લગભગ 1.5 લાખ પોસ્ટ ઓફિસીસ આઈ થિંક વિલ કટ કવર્ડ અંડર ધી કોર બેન્કિંગ સોલ્યુશન, વિચ મીન્સ દેટ આઈ થિંક જે રૂરલ એરિયાની અંદર પૈસા ડિપોઝિટ કરવા અથવા પૈસાનું પેમેન્ટ કરવું, જે રૂરલ એરિયામાં સ્મોલ એન્ટરપ્રિનર્સ કે હાઉસ હોલ્ડ એન્ટરપ્રાઇઝ હોય તે લોકોને માટે, એ આ પોસ્ટ ઓફિસના માધ્યમથી મારા હિસાબે આઈ થિંક ઘણું સરસ રીતે થઈ શકશે. અને આઈ થિંક વિલ પ્રોડ્યુસ એન ઇન્ટિગ્રલ ક્રેડિટ ગ્રોથ, જે અત્યારે ફક્ત ખાલી શહેરોમાં જોઈ રહ્યા છે, એ વસ્તુ આપણે કદાચ રૂરલ એરિયામાં જોઈ શકશું. એટલે મારું પોતાને એક બહુ સ્પષ્ટપણે આઈ થિંક એક ક્લેરિટી આવે છે કે આટલા મોટા પૈસા જો રૂરલ એરિયામાં ખર્ચાવાના હોય, ગામોની અંદર જો રસ્તા બનવાના હોય, પાણીની ફેસિલિટી થાય, હાઉસીસ બની જાય, પાવર મળી જાય, ગેસ મળી જાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય અને એડ્યુકેશન પણ આપવામાં આવે, જેની આ બજેટની અંદર એક જોગવાઈ કરવામાં આવી છે કે લગભગ 200 જેટલી નવી ચેનલ્સ એડ્યુકેશન માટે આઈ થિંક ચાલુ કરવામાં આવે, તો કદાચ ગામડાની અંદર જે અત્યારની તારીખમાં જે ડેફિશિયન્સી છે કે લોકો ભણી નથી શકતા, કે લોકોને ભણવા માટે તકલીફો પડે છે, એ વસ્તુ પણ અહીંયા આગળથી સોલ્વ થાય. અને જે નવી એજ્યુકેશન પોલિસી જે આવનારા વર્ષમાં ઇમ્પ્લિમેન્ટ થવાની છે, દેટ આઈ થિંક ઇઝ પ્રોવાઇડિંગ ફોર ઇટ. સો આઈ થિંક મારો વ્યૂ પોઈન્ટ એ છે કે હું જ્યારે કંપનીઓ જોઉં છું ત્યારે હું આટલું મોટું પિક્ચર સૌથી પહેલા કેપ્ચર કરી લઉં છું. આ પિક્ચર કેપ્ચર થાય છે એના કારણે મને કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે અથવા કંપનીઓ સિલેક્ટ કરવા માટે મને બહુ સરસ ક્લેરિટી મળે છે, જે હું તમારી જોડે અત્યારની તારીખમાં શેર કરી રહ્યો છું. તો ઘણી સ્ટાર્ટઅપ કંપનીઓ એજ્યુકેશન સેક્ટરમાં પૈસા રોકે છે, ઘણી કંપનીઓ હવેના સમયની અંદર માર્કેટમાં લિસ્ટેડ પણ થશે. બાયજુ જેવી કંપનીએ ઓલરેડી ગ્લોબલ માર્કેટની અંદર લિસ્ટિંગ કરીને આઈ થિંક પોતાની માર્કેટ વેલ્થ બતાવી છે. સો આઈ થિંક મારું પોતાનું એક એવું માનવું છે કે ઓવરઓલ ગ્રોથ ઇન્ક્લુઝિવ આવી રહ્યો છે. એક મોટો બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇન્ડસ્ટ્રીને માટે, આપણે બધાને માટે અને કદાચ ઓવરઓલ ઇકોનોમીના ગ્રોથ માટે, ફર્સ્ટ ટાઈમ ગવર્મેન્ટ હેઝ સેડ ક્લેરિટી સાથે કે વી વિલ બી પ્રોડ્યુસિંગ ડિજિટલ કરન્સી, ડિજિટલ રૂપી વિલ બી પ્રોડ્યુસ્ડ. આનો શું બેનિફિટ થઈ શકે એના પર આપણે થોડોક વિચાર કરીએ. હજુ આની આખી ફ્રેમવર્ક આવવાની બાકી છે અને કદાચ થોડા ઘણા લોકો આ ફ્રેમવર્ક લાવવા માટે કન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે. એ વસ્તુ પર આપણે, જે મારો અનુભવ છે કે જેની અંદર જે મારું થોડું ઘણું કન્ટ્રીબ્યુશન છે એ સબ્જેક્ટની અંદર, હું તમારી જોડે શેર કરું છું. આપણી પાસે કરન્સી નોટ છે, આપણે કરન્સી નોટ હાથમાં લઈને પૈસા સ્પેન્ડ કરીએ જ છે. કરન્સી નોટની ઉપર નંબર લખાયેલો આવે છે. આપણે જે લોકો પહેલા ફિઝિકલ શેર સર્ટિફિકેટ રાખતા હતા, એ લોકોના ફિઝિકલ શેર સર્ટિફિકેટ ડિજિટલ થયા અને ડિમટીરિયલાઇઝ થયા, એના પર નંબર આવતા હતા. ડિજિટલ કરન્સીની અંદર પણ કરન્સી ફંજીબલ થશે, એટલે તમારી ફિઝિકલ નોટ છે ને ડિજિટલમાં કન્વર્ટ કરવાની તમને છૂટ આપવામાં આવશે, એવું મારું માનવું છે. ઓફકોર્સ આઈ થિંક ધ બ્રોડર ગાઈડલાઇન ઇઝ સ્ટીલ નોટ આઉટ, પણ એવું મારું માનવું છે. અને જે ડિજિટલ કરન્સી ઇસ્યુ કરશે આરબીઆઈ, એના નંબર પણ આઈ થિંક આપવામાં આવશે, જે ડિજિટલી અથવા ઇલેક્ટ્રોનિકલી તમારા ખાતાની અંદર આવીને એટેચ થયા હશે. Now imagine a situation કે you have got 1 to 100 number digital currency in your account અને તમે એ પૈસા કોઈકને સ્પેન્ડ કરીને આગળ ફર્ધર આપો છો, પેમેન્ટ કરો છો, ડિજિટલ પેમેન્ટ કરો છો, તો એ પૈસા આગળના જેને તમે પૈસા આપ્યા તેના ખાતામાં જાય છે. આરબીઆઈ કેન નાઉ ટ્રેક every single rupee that you will be spending to the last mile, કે આ પૈસા કોના ખાતામાં પડ્યા છે. જે રીતે તમે તમારા ડિમટીરિયલાઇઝ થયેલા શેરો તમે તરત પારખી શકો છો કે જે દિવસે ડિમટીરિયલાઇઝ થયા હતા તેની આજની તારીખમાં એ શેરો કોના ખાતામાં પડ્યા છે, કંપની પાસે આખી ટ્રેલ અવેલેબલ છે. આખી કરન્સીની પણ આખી ટ્રેલ અવેલેબલ થશે એવું માનવું છે. અને જે ટ્રેલ અવેલેબલ થાય તેના શું બે મોટા બેનિફિટ થાય. હું ડિજિટલ કરન્સીની શું પાવર હશે તેની હું થોડીક વિચાર કરવા માંગુ છું આ વસ્તુ માટે, કારણ કે આપણે થિંકિંગ પ્રોસેસ ઓપન કરી રહ્યા છે આ સબ્જેક્ટમાં. ડિજિટલ કરન્સીને કારણે તમારો પૈસો ક્યાં આગળ ચાલે છે તમને ક્લેરિટી મળી જાય, અને જો એ ક્લેરિટી મળી જાય તો તમે ડેટા
અથવા સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ સાથે તમે પ્રિડિક્ટ કરી શકો કે પૈસો ક્યાં ક્યાં વપરાશે. ધીસ ઇઝ એન એક્સ્ટ્રાઓર્ડિનરીલી ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ, જેને આપણે એલ્ગોરિધમ બેઝ અથવા એઆઈ બેઝ એક્ટિવિટી કહીએ છીએ. જે આજની તારીખમાં નવા છોકરાઓ સ્કૂલમાં ભણે છે તે લોકો માટે બહુ સહજ છે સમજવાનું, પણ જે મિડલ એજના અથવા એડવાન્સ એજના લોકો છે એ લોકો માટે થોડું સમજવાનું અઘરું છે. એ લોકોને સમજાવવાનો પ્રયત્ન એક પુટઅપ કરું છું અહીંયા આગળ, કે જે તમારા ડોક્યુમેન્ટ એક જગ્યાએ અથવા એક કરન્સી એક જગ્યાએ તમારી છે તેનાથી તમે કેટલી આગળ વધારો છો, એનું જો તમે ટ્રેક એન્ડ ટ્રેસ મેકેનિઝમ સેટ કરી શકો તો સૌથી પહેલો પોઈન્ટ એ થાય કે કેટલી વખત કરન્સી ચેન્જ થાય છે તે ગવર્મેન્ટને અથવા આરબીઆઈને ખબર પડી જાય. એના બેસિસ પરથી ગવર્મેન્ટને કરન્સી કેટલી વધારે સિસ્ટમમાં લાવવી તેની ખબર પડી જાય, અથવા કેટલી કરન્સી એક્સેસ છે અને તમે કેટલી જલ્દી પાછી લાવી શકો એનો એ લોકોને ખ્યાલ આવી જાય. જે અત્યારે રૂપિયાની નોટ કદાચ કોઈના ખિસ્સામાં રહી જતી હોય અને વર્ષ સુધી એ વાપરાતી નહીં હોય, એ કદાચ ડિજિટલની અંદર નહીં થાય, એ એક મોટો બેનિફિટ. બ્લેક મનીનું સર્ક્યુલેશન અટકી જાય, સેકન્ડ બેનિફિટ. પૈસો રોટેશનમાં આવવાનો ચાલુ થાય, એનાથી મેક્સિમમ અમાઉન્ટ ઓફ પ્રોડક્ટિવિટી પૈસાની વધે, જે આપણે શેર બજારના લોકોને સમજાવવાની જરૂર નથી. T+2 ની અંદર તમારા પૈસા સેટલમેન્ટમાં આવી જાય છે, તમે માલ વેચો ત્યારે, અને તમે માલ લો ત્યારે તમે તરત આપી દો છો. તે જે પૈસાનું રોટેશન થાય છે એને કારણે જ શેર બજારની આટલી મૂડી વધી છે. એને કારણે જ જે 1979 કે 1985માં 100 કરોડની આસપાસનું જે દિવસનું ટર્નઓવર હતું, તે આજે 2 લાખ કરોડનું ટર્નઓવર થઈ રહ્યું છે. બીકોઝ પૈસો ફાસ્ટ ફરી રહ્યો છે. પૈસાનો નિયમ છે, પૈસો જેટલો ફાસ્ટ ફરશે એટલી પ્રોડક્ટિવિટી વધશે, જેટલી પ્રોડક્ટિવિટી વધશે એટલી કોસ્ટ ઓફ મની વિલ કમ ડાઉન. જે 2% બ્રોકરેજ ચાર્જ થતી હતી આજની તારીખમાં 2 પૈસા ચાર્જ થાય છે. ઓકે, અગેન એક્ઝામ્પલ ફોર ધેટ પર્ટિક્યુલર રીઝન. શેર બજારે બ્લોકચેનનો ઉપયોગ 1995 થી કર્યો હતો, જ્યારે હું એ સમયે માર્કેટની અંદર આ પ્રોગ્રામ ડેવલપ કરતો હતો. ઓનલાઈન ટ્રેડિંગના, ઓનલાઈન ડિપોઝિટરી માટે, ઓનલાઈન સર્વેલન્સ માટેના પ્રોગ્રામ મેં જે ડેવલપ કર્યા હતા એ ટાઈમે એક્સચેન્જ માટે, એ પ્રોગ્રામની બેનિફિટ અત્યારે આપણે જોઈ રહ્યા છે કે 2 લાખ કરોડ દિવસનું ટર્નઓવર થઈ રહ્યું છે. ડિજિટલ કરન્સીનો બી આવો જ કંઈક ચેન્જ આવશે. ઇનફેક્ટ આવનારા 15-20 વર્ષની અંદર ડિજિટલ કરન્સી, or even faster for that matter, can create a significant amount of game changing proposition. ઇકોનોમીની અંદર પૈસા ફાસ્ટ મળવા, ફાસ્ટ ખર્ચો થવો, ફાસ્ટ પૈસાનું સ્પેન્ડિંગ થવું, મનીનું હોલ્ડિંગ નહીં થવું, એ પૈસાનું કોસ્ટ ઓફ ફંડ ઘટવી અને એ પૈસા સિસ્ટમેટિક ઇકોનોમીની અંદર વપરાવા, આ બધા જે બેનિફિટ ડિજિટલ કરન્સીને કારણે આવશે એ એકંદરે મારા હિસાબે એક લોંગ ટર્મ ઇમ્પેક્ટ બહુ મોટી ક્રિએટ કરશે અને આપણે આપણી જિંદગીમાં વસ્તુ જોઈ શકશું. બીકોઝ આઈ વુડ લાઈક ટુ થિંક દેટ આઈ થિંક આવનારા 5 થી 10 વર્ષની અંદર આ મોટો બદલાવ આપણે જોવા મળવાનો છે. તો એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આ રજૂ થયો છે, એની કદાચ આવનારા સમયની અંદર આપણે વધારે ચર્ચા કરવા મળશે. એની સાથે સાથે જે ક્રિપ્ટો કરન્સી અથવા ડિજિટલ એસેટ્સની જે વાત થઈ છે કે જેમાં નોન ફંજીબલ ટોકન્સ પણ આવી જાય. આજે ઘણા ફિલ્મ સ્ટારો છે, પોતાને જે સેલિબ્રિટી ફિલ્મ સ્ટાર્સ છે, જે લોકો પોતાને જે ટ્રોફીઝ મળી છે, જે એવોર્ડ્સ મળ્યા છે, જે લોકો પાસે ટ્રેઝર કરીને એ લોકોએ રાખ્યા છે, એ લોકો આજની તારીખ મહિને ડિજિટલી પ્રોડ્યુસ કરી અને નોન ફંજીબલ ટોકન બનાવે છે અને એ લોકોને જોઈ શકે એને માટે લોકો જોડે શેર કરે છે. નોન ફંજીબલ ટોકન એના પર ટ્રેડિંગ થાય છે, ક્રિપ્ટો કરન્સીની ઉપર ટ્રેડિંગ થાય છે. સો ગવર્મેન્ટે આ વખતે એક રેગ્યુલેશન લાવી ને ક્રિપ્ટો કરન્સી પર 30% ટેક્સ મૂકી દીધો અને ક્લેરિટી સાથે કહી દીધું કે તમારે ખાસ તો પ્રોફિટ પર જ ટેક્સ ભરવાનો છે. તમારે ગિફ્ટ આપો તો ગિફ્ટ પર પણ ટેક્સ ભરવો પડશે, લોસ બાદ નહીં મળે. આઈ થિંક ધીસ ઇઝ વેર આઈ થિંક દે હેવ બ્રોટ ઇન સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ ક્લેરિટી. મારા હિસાબે જે ક્રિપ્ટો, જે બ્લોકચેનમાંથી આપણે જે ક્રિપ્ટો જનરેટ થાય, જે એલ્ગોરિધમ જે આપણે પ્રોસેસ રન કરીને ક્રિપ્ટો જનરેટ થાય, એને કરન્સી તરીકે ટ્રીટ કરવું, મેં પહેલા બી કીધું છે ને હજુ બી કહું છું, એ કદાચ મૂર્ખામી ભરેલું કાર્ય છે. Currency cannot be allowed to be produced by a number of people. Crypto અથવા blockchain can create an asset value. Non-fungible tokens can create an asset value. It cannot create a currency. કરન્સી તમે વિચાર કરો કે તમારા ઘરમાં પ્રિન્ટર અને તમને બધા લોકોને કરન્સી પ્રિન્ટ કરવાની છૂટ આપવામાં આવે, it can create havoc in the global economy. It is not possible. China has restricted. India has taken the first step in saying that okay, we will tax this currency. તમે એને કરન્સી તરીકે ટ્રીટ કરશો તો ડિજિટલ એસેટ તરીકે ટ્રીટ કરશો તો વિલ ટેક્સ ધેટ એસેટ. કેટલા પૈસા ટેક્સમાં કલેક્ટ કરશે ખબર નથી, પણ એક સહેલાઈથી એવો પુટઅપ કરું કે લગભગ જો 5.3 બિલિયન ડોલરનું ક્રિપ્ટોની અંદર ઇન્ડિયાનું એક્સપોઝર હોય
લગભગ 20 લાખ લોકોએ ઇન્વેસ્ટમેન્ટ કર્યું એ ક્રિપ્ટોની અંદર, તો એવું માનીને ચાલવું જોઈએ કે જો સપોઝ એ ડબલ થાય તો ગવર્મેન્ટ પાસે 10 થી 15,000 કરોડ રૂપિયા તો ટેક્સમાં આવી જશે. ઓકે, so they are going to be making the proposition equivalent to STT. Okay, I think ક્રિપ્ટોમાંથી 10-15,000 કરોડ રૂપિયાનો ટેક્સ આવવાનો ચાલુ થઈ ગયો, એક પોસિબિલિટી છે. પણ મોર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ that they have taken this decision. They said that crypto is not a legal currency. તો એ લોકોને ઇલીગલ એ લોકોએ રાખી છે. એ લોકો એમ બી કીધું કે આને તમે જે એસેટ તરીકે ટ્રીટ કરો છો ને એમાં તમે ટ્રેડિંગ કરશો તો એના પર 30% ટેક્સ પણ લાગશે. એટલે એ લોકોએ ડિસ્કરેજ કરવા માટે આખો પ્રોગ્રામ સેટ કર્યો છે. સો ઇન માય વ્યૂ પોઈન્ટ, આઈ થિંક ધીસ પર્ટિક્યુલર પોઈન્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ અલોંગ વિથ ડિજિટલ કરન્સી. રૂપી, ડિજિટલ રૂપીની આપણે વાત કરી, ડિજિટલ રૂપીની વાત કરી સાથે સાથે બેન્કિંગ સેક્ટરની વાત કરી જ લઈએ. બેન્કિંગ સેક્ટરની અંદર ડિજિટલ કરન્સી આવવાને કારણે પેમેન્ટ જેટલું ડિજિટલ થશે એટલું તમારું બેન્કિંગ ક્ષેત્રમાં લાયબિલિટી સાઇડ સ્ટ્રોંગ થશે. લાયબિલિટી સાઇડ સ્ટ્રોંગ થશે તો લેન્ડિંગ કરવાની એબિલિટી બેંકની વધશે. સો આઈ થિંક મારા હિસાબે બેંકો માટે આવનારા 10 વર્ષનો સમય કદાચ સારામાં સારો જવો જોઈએ. ઓફકોર્સ બેંકના સ્પ્રેડ ઘટશે બીકોઝ ઓફ ઓલ ધીસ થિંગ, પરંતુ જે બેંકો પાસે ટેકનોલોજી સાથેની એજ છે એ લોકો માટે સમય સારો રહેશે એવું મારું માનવું છે. કન્ઝમ્પશન માટેનો સમય સારો રહેશે. જે કન્ઝ્યુમર ગુડ્સ પ્રોડક્ટ્સ છે એને માટે સમય રહેશે. મોબાઈલ ફોન છે, કમ્પ્યુટર્સ છે કે ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ છે કે જે બી તમે બીજા તમે ડે ટુ ડે યુઝમાં જે વસ્તુ જુઓ છો, ગાડીઓ છે જેમાં આજની તારીખમાં 45% આઈ થિંક ઇઝ ધ કમ્પ્યુટર રેટ રોલ દેટ ઇઝ બીંગ પ્લેડ. એ બધા પણ આઈ થિંક અહીંયા આગળથી મારા ખ્યાલથી એક મોટો રોલ પ્લે કરશે. અને આઈ થિંક ઘણા પોઈન્ટ હું કવર કરી શકું, પણ આઈ થિંક ફોર ધ ઇન્ટરેક્શન ટાઈમ મારે તમને થોડોક આપવો છે ડિસ્કસ કરવા માટે, એટલે એક લાસ્ટ પોઈન્ટ બીજો ટચ કરું છું. ઇથેનોલ નું બ્લેન્ડિંગ. અત્યારે લગભગ 10% ઇથેનોલનું બ્લેન્ડિંગ થાય છે. તમે પેટ્રોલ પંપ પર જશો તો E10 કરીને તમને ફ્યુઅલ બતાવવામાં આવે છે. ઓકે, બ્લેન્ડેડ ફ્યુઅલ E10 કરીને બતાવવામાં આવે છે. 10% ઓલરેડી બ્લેન્ડ થયા જ છે. ઘણી જગ્યાએ બ્લેન્ડિંગ પોસિબલ નથી થતું બીકોઝ ઓફ આઈ થિંક અવેલેબિલિટી ઓફ ઇથેનોલ. ઇન ઓર્ડર ટુ ડિસ્કરેજ ધેટ પર્ટિક્યુલર થિંગ, ગવર્મેન્ટે ₹2 પર લીટર પેટ્રોલ અને ડીઝલ પર 1 ઓક્ટોબર 2022 થી એક ટેક્સ નાખ્યો છે, બ્લેન્ડિંગ ટેક્સ કરીને એક્સાઇઝની અંદર. એને કારણે નોન બ્લેન્ડેડ પેટ્રોલ અને ડીઝલ વિલ બીકમ કોસ્ટિયર બાય ₹2 પર લીટર. કંપનીઓને એમાં કોઈ ફાયદો નહીં થાય, પણ બ્લેન્ડિંગનો પ્રોસેસ ફાસ્ટર થશે. અને મારું એવું માનવું છે કે 2025 સુધીમાં લગભગ આપણે 25 થી 30% બ્લેન્ડિંગ ઇથેનોલનું પેટ્રોલ સાથે કરશું તો જે અત્યારની તારીખમાં જે ક્રૂડ ઓઇલની ઉપર ડિપેન્ડન્સી છે એ ટુ એ ગ્રેટર એક્સટેન્ટ ઘટશે. એને કારણે આઈ થિંક ફોરેન કરન્સી રિઝર્વ્સ પણ એટલા સેવ થશે. સો ઓવરઓલ આઈ થિંક માય થિંકિંગ પ્રોસેસ ઇઝ અગેન કમિંગ બેક, ગ્લોબલ ઇકોનોમીમાં સરપ્લસ પૈસા, ઇન્ડિયાની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની જરૂરિયાત, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટને ફૂલફિલ કરવા માટે ઇન્ડસ્ટ્રીમાં પ્રોડક્શન લાવવું, તો PLI સ્કીમ, એના થકી લોકોના હાથમાં પૈસા આવવા જેનાથી કન્ઝમ્પશન વધે, અને કન્ઝમ્પશન વધે તો ટેક્સ વધે, ટેક્સ વધે તો ઇન્ડસ્ટ્રીયલ પ્રોફિટ વધે, પ્રોફિટ વધે તો માર્કેટ કેપિટલાઇઝેશન વધે. તો મારો આખો એક ચેન એપ્રોચ છે તમને સમજાવવા માટેનો જે તમારી સમક્ષ પુટ અપ કર્યો છે. I have tried to simplify as much as I could and try and make this entire budget understanding very very simple for you. જો તમને કદાચ આની અંદરથી કોઈ વસ્તુમાં વધારે જાણવું હોય કે આપણે ડિસ્કસ કરવું હોય તો હું મારા હિસાબે અહીંયા આગળ એક વખત પોઝ લઈશ, એક લાસ્ટ પોઈન્ટ અહીંયા પુટ અપ કરી દઉં. મારું સ્પષ્ટપણે અહીંયા આગળ એક માનવું છે કે આ ગવર્મેન્ટની જે પોલિસીસ છે એ પોલિસીસ જો કન્ટિન્યુઅસલી સસ્ટેનેબલ બેસિસ પર ચાલુ રહેશે, જે હું માનીને ચાલુ છું કે રહેશે, 2030-2035 નો જે પીરિયડ હશે એની અંદર આપણી જે માર્કેટ વેલ્થ છે એ માર્કેટ વેલ્થ અહીંયા આગળ જે ત્યાં લગભગ $3.8 ટ્રિલિયન કે $4 ટ્રિલિયન અંદર છે, એ વેલ્થ મારા ખ્યાલથી 3.5 થી 4 ગણી વધવી જોઈએ. એટલે આવનારા 10 થી 15 વર્ષની અંદર જો તમે આ વેલ્થ 3.5 થી 4 ગણી વધતી જોતા હો તો ધીસ કુડ બી પોસિબલી વન ઓફ ધ બેસ્ટ ટાઈમ્સ ફોર ઇન્વેસ્ટર્સ. હું એવું નથી કહેવા માંગતો કે માર્કેટની અંદર કરેક્શન્સ નહીં આવે, હું એવું નથી કહેવા માંગતો કે માર્કેટની અંદર કોઈ જાતના પ્રોફિટ બુકિંગ્સ નહીં આવે, એવું નથી કહેવા માંગતો કે માર્કેટમાં વોલાટિલિટી નહીં આવે. વોલાટિલિટી આવશે, કરેક્શન્સ પણ આવશે, પ્રાઇસ થોડા ઘણા રેશનલાઇઝ થશે, ભાવ ઘટશે અથવા ટાઈમ પીરિયડ થોડોક વધશે રિટર્ન કમાવા માટેનો, એ બધી વસ્તુ પોસિબલ છે. પણ જે સમય આવી રહ્યો છે આવનારા 10 થી 15 વર્ષ માટેનો, એ એક્સ્ટ્રાઓર્ડિનરી સમય આવશે. અને કદાચ તમારી એજમાં, મારી એજમાં આપણે આપણી નેક્સ્ટ જનરેશનને કહી શકશું કે અમે લોકોએ આ વસ્તુ એક્સપિરિયન્સ કરી તેને કારણે ઇન્ડિયાની આટલી વેલ્થ થઈ છે. સો આ મારા વ્યૂ પોઈન્ટ સાથે હું અહીંયા આગળ થોડો ઘણો મારી જાતને આરામ આપું છું, અને તમારો કોઈ બી ક્વેશ્ચન હોય તે ક્વેશ્ચન લેવા માટે હું થોડોક 2 મિનિટ માટે તૈયાર થાઉં છું. થેન્ક યુ સો મચ ફોર ઇન્વાઇટિંગ મી.
એન્ડ આઈ રિયલી હોપ કે આપણી જે વાતચીત થઈ છે તેમાંથી આપણે કંઈક વધારે મિનિંગફુલી વધારે સારું કાઢી શકીશું. થેન્ક યુ સો મચ વન્સ અગેન ફોર ટુ એવરીબડી. Thank you very much, Devan bhai. It was one of the finest analysis of the economical front of the budget I have ever heard. And from the whole team of SCGC, I thank you very much for being wonderfully well on the point and to the point and putting India at the crossroads of becoming a roaring tiger. So you expect India to be a wonderfully well roaring tiger, which is ready to roar. The question answer box is open for all the investors, respected investors of Surat and Southern Gujarat region. પણ પહેલા we'll start with કેતનભાઈ દલાલ. કેતનભાઈ પાસે બે ત્રણ questions છે for our respected speaker દેવનભાઈ. કેતનભાઈ આપના પ્રશ્ન પહેલા please. Unmute કરજો કેતનભાઈ please. Yeah, thank you so much. Sure, Devan bhai. Thank you for the very wonderful and insightful presentation. Devan bhai, questions हमने investors ये पूछे थे, the gap between CPI and WPI inflation is widening. તો હવેના જે 9મી ફેબ્રુઆરીએ જે મોનેટરી પોલિસી રહેશે એમાં RBI નો કેવો સ્ટેન્સ રહેશે? Will they be more hawkish? Will they be more, I mean, try to maintain the rates? એમનો શું રહેશે અને બેન્કિંગ પર શું ઇફેક્ટ પડશે એ લોકો? ઓકે, સો હું આનો થોડોક લાંબો આન્સર આપવાનો પ્રયત્ન કરીશ, કારણ કે ઇન્ફ્લેશન ઘણા લોકોના મગજની અંદર કન્ફ્યુઝન ક્રિએટ કરી રહ્યું છે. સૌથી પહેલા આપણે એક વસ્તુ સમજી લઈએ કે આ જે ઇન્ફ્લેશન અત્યારના કરંટ સિચ્યુએશનમાં થયું છે, 3 કારણોસર થયું છે. સૌથી પહેલું મોટું કારણ જે છે એની અંદર ગ્લોબલ ઇકોનોમીની અંદર જે સરપ્લસ પૈસા પ્રિન્ટ કરવામાં આવ્યા અને એ પૈસાને થકી આઈ થિંક ગ્લોબલ ઇકોનોમી અંદર લગભગ આપણે ઓલમોસ્ટ $15 trillion વર્થ ઓફ મની હેઝ બીન પ્રિન્ટેડ ઇન ધ ગ્લોબલ ઇકોનોમી, રાઈટ? અને એ પૈસાને કારણે આપણે જે એક્સેસિવ સ્પેન્ડિંગ થતા જોયા એને કારણે જે નવી ડિમાન્ડ જનરેટ થતી જોઈ એ ડિમાન્ડ કોઈએ એન્ટિસિપેટ નથી કરી. ઓન ધ કોન્ટ્રી પેન્ડેમિક પિરિયડની અંદર પીપલ વેર બિલીવિંગ કે આપણે ફક્ત ખાલી આપણી જાતને બચાવવા માટે આ પૈસા ખર્ચવાના છે, પણ ઓન ધ કોન્ટ્રી તમે જુઓ તો આ ડિમાન્ડ એક્સેસિવલી સ્પેન્ડ થઈ. મોંઘામાં મોંઘી ગાડીઓ ખપી છે. જ્વેલરી અને ડાયમંડનો બિઝનેસ આઈ થિંક હેઝ મશરૂમ્ડ ઇન ધીસ પર્ટિક્યુલર પીરિયડ. Most of the luxurious products I think have been sold out extraordinarily well. Even so much so that કે જે લોકો ક્રૂડ ઓઇલની અંદર કદાચ લેસ દેન 1% ગ્રોથ હતો કયા વર્ષે, ઓકે, જે 2020માં જ્યારે પેન્ડેમિક સ્ટ્રાઇક થયું એ સમયે જ્યારે નેગેટિવ ક્રૂડ ઓઇલના ભાવ થયા હતા એપ્રિલ મહિનામાં, અને એના પછી લગભગ 1% જેટલો ગ્રોથ ગયા વર્ષ સુધી 2021 સુધી 1% જેટલો ગ્રોથ હતો. એ સડનલી ગ્રોથ આઈ થિંક જમ્પ અપ થવાનો સ્ટાર્ટ થયો બે કારણસર કે આઈ થિંક ઇકોનોમીની અંદર મુવમેન્ટ ચાલુ થઈ અને મુવમેન્ટ ચાલુ થવાને કારણે આઈ થિંક ઇકોનોમી સ્ટાર્ટેડ કન્ઝ્યુમિંગ મટીરિયલ ફાસ્ટર. તો ક્રૂડ ઓઇલના ભાવ વધ્યા, પહેલા એક્સેસ કરન્સી પ્રિન્ટ કરી, એનાથી ડિમાન્ડ જનરેટ થઈ, ઇકોનોમીમાં મુવમેન્ટ સ્ટાર્ટ થઈ, ક્રૂડ ઓઇલના ભાવ વધ્યા. ક્રૂડ ઓઇલના ભાવ વધ્યા એની સાથે સાથે પેન્ડેમિકનો સેકન્ડ વેવ અને થર્ડ વેવ પણ આવ્યો, અને સેકન્ડ વેવની અંદર સૌથી મોટી જે કેટાસ્ટ્રોફી થઈ કે લોજિસ્ટિક સિસ્ટમ આઈ થિંક સ્ટોપ કમ્પ્લીટલી, ચોક થઈ ગઈ. જે પોર્ટની ઉપરથી માલ સામાન કન્ટેનરની અંદર 24 કલાકમાં નીકળતો હતો એ પોર્ટ પર દિવસ અને અઠવાડિયાઓ સુધી સામાન નીકળતો નહોતો. ઓકે, સો એને કારણે આખી સપ્લાય ચેન લોજિસ્ટિક મેનેજમેન્ટ સિસ્ટમ ખોરવા, એને કારણે બધા ભાવો વધવાના ચાલુ થયા. ઓલ કમોડિટી એન્ડ એવરી પ્રોડક્ટ આઈ થિંક સ્ટાર્ટેડ ઇન્ક્રીઝિંગ. સો એને કારણે એની સીધી અસર જે પડી એ કમોડિટીના ભાવ પર પડી. દરેક વસ્તુ આપણે જે કન્ઝ્યુમ કરીએ એ દરેક ભાવ વધ્યા. ક્રૂડ ઓઇલના ભાવ જે $50-55 વચ્ચે હતા એ $85-90 વચ્ચે આવી ગયા. જે કેમિકલ પ્રોડક્ટ્સના ભાવ લગભગ 30-40% વધ્યા, રાઈટ? ફૂડ પ્રોડક્ટ્સની અંદર સર્ટન પ્રોડક્ટ્સ હેવ ગોન અપ ટુ 25-50%, રાઈટ? એમાં એવું કંઈ છે જ નહીં કે ફૂડ પ્રોડક્ટ્સની અંદર શોર્ટેજ થઈ હોય. અનફોર્ચ્યુનેટ પાર્ટ ઇઝ ધેટ સપ્લાય ચેન લોજિસ્ટિક ડિસ્ટર્બ થવાને કારણે અથવા અમુક દેશોની અંદર વેધર કન્ડિશન ચેન્જ થવાને કારણે શુગરના ભાવ વધ્યા, બ્રાઝિલને કારણે, એ ટાઈપને કારણે ભાવ વધ્યા છે. તો સૌથી પહેલો મારો પોઈન્ટ એ છે કે આ ભાવ વધવાનું મેં તમને કારણ સમજાવ્યું. બીજો પોઈન્ટ મારો એ છે કે આ જે ભાવ વધ્યા છે પરમેનન્ટ નથી. જે સપ્લાય સાઇડ સિચ્યુએશનના કન્સ્ટન્ટને કારણે ભાવ વધ્યા છે એ સપ્લાય સાઇડ સિચ્યુએશન ઇઝ ગેટિંગ એડ્રેસ્ડ. એક્ઝામ્પલ આપું, વર્લ્ડની બધી જ ઇકોનોમીની અંદર જે ઓઇલ પ્રોડ્યુસિંગ ઇકોનોમી છે દે આર ટોકિંગ ઓફ ઇન્ક્રીઝિંગ ધ ઓઇલ પ્રોડક્શન. કારણ કે એ લોકોને ખબર છે કે 2035 સુધીમાં જો લોકો ફોસાઇલ ફ્યુઅલ બંધ કરવાનો હોય તો અમારે સૌથી પહેલા અમારો ઓઇલનો રિઝર્વ છે તે વાપરી નાખવું છે. તો દે વિલ બી ઇન્ક્રીઝિંગ ધ ઓઇલ પ્રોડક્શન. જેવું એ લોકો ઓઇલ પ્રોડક્શન વધારશે એટલે ઓઇલના ભાવ ઘટશે. જે સપ્લાય ચેન લોજિસ્ટિક ડિસ્ટર્બ થયો હતો બીકોઝ ઓફ પેન્ડેમિક,
is now getting de-choked. એટલે પોર્ટની ઉપર માલ સામાનની વધઘટ અવર જવર હવે નોર્મલ થવાની ચાલુ થઈ રહી છે, એમાં ઇન્ડિકેશન મળી રહ્યા છે. જો થઈ નથી એના ઇન્ડિકેશન મળી રહ્યા છે. જો એ થશે તો એની સાથે સાથે બીજો એક એડવાન્ટેજ હશે કે કોસ્ટ ઓફ પ્રોડક્ટ્સ ઘટવાની ચાલુ થશે. કોસ્ટ ઓફ પ્રોડક્ટ ઘટવાની ચાલુ થાય તો સૌથી પહેલા એનો બેનિફિટ હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ પર આવે. હોલસેલ પ્રાઇસ ઇન્ડેક્સ પરથી કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ પર આવે. તો બંને જગ્યાએથી આઈ થિંક તમારે ઇન્ફ્લેશન ઘટશે. હું નથી માનતો કે આરબીઆઈ આ સ્ટેજની અંદર કોઈ મેજર ઇન્ટરેસ્ટ રેટની અંદર બદલાવ લાવે, કારણ કે મેં સમજાવ્યું પ્રમાણે કે ફેડનો જો રેટ હાઇકનો પ્રોગ્રામ 2 વર્ષ માટે છે, જે 2 વર્ષમાં એ લોકો ઇન્ડિકેટ કર્યું કે અમે લોકો 6 વખત રેટ હાઇક કરશું, 6 ના કદાચ 8 વખત બી થઈ શકે. પણ એ રેટ હાઇક જે કરશે એની અંદર ઇન્ટરેસ્ટની કોસ્ટ એ લોકોની 2% ઉપર નથી વધવાની. આ બધા ફેક્ટર એડ કરીએ તો બી તો જો 2% ઉપર ઇન્ટરેસ્ટની કોસ્ટ ફેડની નહીં વધતી હોય, જે પ્રી પેન્ડેમિક પિરિયડની અંદર વધારે હતી એના કરતાં બી ઓછી છે, તો બીજા બધા દેશોની અંદર એની બહુ મોટી અત્યારની તારીખમાં જે વિપરીત અસર છે તે નથી થવાની. હા, કદાચ થોડો વખત માટે પૈસા ખેંચાય ઇકોનોમીમાંથી અને બીજે કશે પાર્ક થાય એ પોસિબિલિટી છે, પરંતુ હું નથી માનતો કે એને કારણે તમારે કોસ્ટ ઓફ ફંડ વધારે ડિસ્પ્રોપોર્શનેટલી વધે. ને ઇન્ડિયા જેવી ઇકોનોમીમાં કદાચ નહીં વધે એનું બીજું એક કારણ તમને કહું. ગવર્મેન્ટના 5.5 લાખ કરોડ આજની તારીખમાં આરબીઆઈ પાસે બેંકમાં પડ્યા છે. ગવર્મેન્ટ હેઝ નોટ બીન એબલ ટુ સ્પેન્ડ ધીસ મની. આ બજેટની અંદર એ લોકોએ કીધું આપણે 7.5 લાખ કરોડનો કેપેક્સ કરવો છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર. મારું પોતાનું રીડિંગ છે કે ગવર્મેન્ટ કદાચ આ પૈસા ખર્ચી જ નહીં શકે. આ પૈસા કોણ ખર્ચશે? આ પૈસા ખર્ચનાર છે પ્રાઇવેટ સેક્ટર, કારણ કે પ્રાઇવેટ સેક્ટરના હાથમાં પૈસા મોટા છે. આજે રિલાયન્સ 2.5 લાખ કરોડ રૂપિયા મોનેટાઇઝેશન પ્રોસેસથી લાવી શકે છે કન્ટ્રીની અંદર. અડાની મોનેટાઇઝેશન પ્રોસેસથી નવા પૈસા લાવી શકે છે. ગવર્મેન્ટને પૈસા ખર્ચવાની જરૂર જ નથી. ગવર્મેન્ટ તો ફક્ત ખાલી એક માર્ક આપે છે કે હું આ પૈસા ખર્ચીશ જો મારે આ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ કરવા છે. તો મોટે ભાગે આ પૈસા પ્રાઇવેટ સેક્ટર જ ખર્ચવાનું છે. જે પૈસા પ્રાઇવેટ સેક્ટર ખર્ચવાનું હોય ને જે ગ્લોબલ ફંડ્સ આવવાનો હોય ઇન્ડિયાની અંદર, મારું પોતાનું એવું રીડિંગ કે છે કે ઇન્ટરેસ્ટની કોસ્ટ બહુ મોટી વધવાની નથી. રાઈટ? કદાચ આરબીઆઈ વિલ બી મોનિટરિંગ ધ ઇન્ટરેસ્ટ કોસ્ટ, ઇન્ફ્લેશન બોથ. પણ ઇન્ફ્લેશન મારા ખ્યાલથી રન અવે ઇન્ફ્લેશન નથી, આ ઇન્ફ્લેશન ટ્રાન્ઝિશનરી ઇન્ફ્લેશન છે. કે તેની તમારા મગજમાં ક્લેરિટી હોવી જ જોઈએ. મારા હિસાબે કોસ્ટ ઓફ ફંડ કદાચ એટલી બધી તમે ધારો છે એ પ્રમાણે નથી વધવાની. અને કદાચ અત્યારે જે બોન્ડ યીલ્ડ શૂટઅપ થયા છે આફ્ટર ધ બજેટ એનાઉન્સમેન્ટ, મારા હિસાબે કુલ ડાઉન થઈ જશે. તો હું પોતે એવું માનીને ચાલુ છું કે આરબીઆઈની પોલિસી, મોનેટરી પોલિસી એકોમોડેટિવ રહેશે. એની અંદર કોઈ મેજર બદલાવ નથી આવવાના. અને કદાચ નાનો મોટો બદલાવ આવે તેનાથી ઇકોનોમીમાં બહુ ફરક નહીં પડે, કારણ કે આપણી પાસે બેન્કિંગ સિસ્ટમ એક બીજો મોટું એક વેપન છે. આપણે સીઆરઆર અને એસએલઆર એ બેની વચ્ચે આજની તારીખમાં લગભગ 23% ડિપોઝિટ રાખી છે આપણે. ગવર્મેન્ટને કદાચ જો લિક્વિડિટી રિલીઝ કરવી પડે આ બધા પ્રોજેક્ટો માટે, તો ગવર્મેન્ટ પાસે અત્યારે તારીખમાં જગ્યા છે. તો હું એવું માનીને ચાલુ, આરબીઆઈ પાસે જગ્યા છે, હું એવું માનીને ચાલુ છું કે ઇન્ફ્લેશન એટલો મોટો થ્રેટ નહીં રાખવો જોઈએ. On the contrary, I think the understanding on the inflation should become very clear, which I have tried to put across to you. થેન્ક યુ દેવેનભાઈ. અને બીજો ક્વેશ્ચન એ છે કે બેટરી સ્વોપિંગ પોલિસી જે એમને અનાઉન્સ કરી તે ઇલેક્ટ્રિકલ ઈવી ઇન્ડસ્ટ્રીઝને કઈ રીતે બેનિફિશિયલ રહેશે? See, again, I think very important development which is happening. અને આ ડેવલપમેન્ટની અંદર એક સૌથી મોટો પોઈન્ટ એ કે આવે છે કે અત્યારે વર્લ્ડના જેટલા ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરર્સ છે, ઈવી મેન્યુફેક્ચરિંગ કંપનીઝ છે, એ લોકો બધા પાસે અત્યારે કોઈ કોમન સ્ટાન્ડર્ડ નથી કે કેવી રીતે બેટરી સ્વોપ કરવી. હવે તમે અત્યારની તારીખમાં તમે સપોઝ ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પર જાઓ કે એચપીના પેટ્રોલ પંપ પર જાઓ કે બીપીના પેટ્રોલ પંપ પર જાઓ કે રિલાયન્સના પેટ્રોલ પંપ પર જાઓ, એક વસ્તુ બહુ ક્લિયર છે કે દેર ઇઝ અ સ્ટાન્ડર્ડ કે જે ફ્યુઅલ તમારી ગાડીમાં ભરવાનું છે, તમે કોઈ બી કંપનીનું ફ્યુઅલ તમે ભરો તમારી ગાડી ચાલશે. રાઈટ? The similar system is being talked about કે ઇલેક્ટ્રિક વેહિકલ રસ્તા પર આવે પછી એમાં કોઈ બી કંપનીનું ઇલેક્ટ્રિક વેહિકલ હોય કે કોઈ બી કંપનીની બેટરી હોય, બેટરી સ્વોપિંગ સ્ટાન્ડર્ડ્સ વિલ બી ક્રિએટેડ. તમારું બજાજનું સ્કૂટર હોય કે તમારું ઇથરનું સ્કૂટર હોય ઇલેક્ટ્રિક વેહિકલ, અથવા તમારી ટેસ્લાની ગાડી હોય અથવા ટાટાની ગાડી હોય ઇલેક્ટ્રિક ગાડીઓ, એની અંદર જે બેટરી સ્વોપ કરવા માટેનો જે મેકેનિઝમ છે એનું એક સ્ટાન્ડર્ડ બનાવી દેવામાં આવશે. ઇટ ઇઝ લાઈક તમારું ઇલેક્ટ્રિક પ્લગનું કેવું સ્ટાન્ડર્ડ છે 5 એમ્પિયર અને 15 એમ્પિયરનું. ઓકે, ધ સેમ સ્ટાન્ડર્ડ વિલ કમ અપ. રાઈટ? સો ધેટ વિલ બી ધી પ્રોસેસ ઇન વિચ આઈ થિંક ધીસ એક્ટિવિટી વિલ હેપન. એને કારણે જે બેટરી સિસ્ટમ બનાવનારી કંપનીઓ છે, બેટરી સિસ્ટમ સ્વોપ કરવા માટેની જે કંપનીઓ છે, એના જે સોફ્ટવેર બનાવનારી કંપનીઓ છે,
એ લોકોને એક આઈ થિંક ક્લેરિટી મળી જશે ને એને કારણે આઈ થિંક ધીસ ઇમ્પ્લિમેન્ટેશન ઓફ ઇલેક્ટ્રિક વ્હીકલ પ્રોસેસ વિલ બીકમ મચ ફાસ્ટર. હજુ સુધી એવી કોઈ કંપની મારા ધ્યાનમાં નથી આવી કે જેને કારણે આપણે એમ કહી શકાય કે આ કંપનીની અંદર શોર્ટ બિઝનેસનું મોડલ ક્લિયર દેખાય છે. Tata Power is doing work in this particular area, and so many other companies are doing the work. I'm just giving a name. I'm not saying કે આ કંપની રેકમેન્ડ કરું છું. ઇન્વેસ્ટમેન્ટ માટે સારો ટાઈમ છે એ માનું છું. પરંતુ આઈ થિંક આ બધી કંપનીઓનો વર્ક ચાલુ છે આ બધાની અંદર કે બેટરી સ્વેપિંગની અંદર અડાનીઝ બી આવશે, ટાટાસ બી આવશે, રિલાયન્સ બી આવશે, તો બીજા ઘણા બધા આવશે. આઈ એમ વેરી શ્યોર અબાઉટ ધેટ પાર્ટ ઓફ ઇટ. Thank you, Devendra. Yeah, thank you very much, Devinbhai. It was a wonderful answer. અને આપણા ચેરમેન અયુબભાઈ પાસે પણ 2-3 questions છે. અને then we have some investors who are asking some questions. So first choice is Ayubbhai, please, your questions. દેવાંગ સર, ફર્સ્ટ ઓફ ઓલ થેન્ક યુ. મેં શરૂઆતમાં કહ્યું કે ભાઈ બજેટની સ્પીચ બહુ નાની હતી એટલે લોકોને શરૂઆતમાં સમજવાની બી તકલીફ થયેલી. તમે કદાચ જોયું જ હશે કે બજાર એક વખત ડાઉન પણ થયું હતું, પછી પાછું રિકવર થયેલું ને ઘણા બધા માધ્યમથી બજારને આપણે એનાલાઇઝ કરી શક્યા. પણ આજે તમે ઘણું સારું એનાલાઇઝ કરીને અમને સમજાવવાની કોશિશ કરી કે બજેટ કેવું છે. હવે એક 2-3 ક્વેશ્ચન મારા છે. કાર્બન ક્રેડિટ પર કંઈક બજેટમાં કંઈક આવ્યું નહીં, એક થોડું હતું એક્સપેક્ટેશન. સેકન્ડ છે મારો એલઆઈસી ના અંદર એ લોકોએ એલઆઈસી ના આઈપીઓ ની જાહેરાત કરી બજેટમાં, પણ ડિસઇન્વેસ્ટમેન્ટ માટે કોઈક ચર્ચા કે રજૂઆત કઈ એટલે રજૂ નથી થયું. તો એમાં શું લાગે છે, ડિસઇન્વેસ્ટમેન્ટ પ્રોસેસ થોડી લેટ થઈ રહેલી છે કે શું છે, એનું કંઈક ક્લિયરિટી નથી મળી રહેલી મને. ને ત્રીજું ટેક્સટાઇલ ના ઉપર છે કે ટેક્સટાઇલ સુરત તો ટેક્સટાઇલ હબ છે. અમારા પ્રેસિડેન્ટ તો ટેક્સટાઇલ માટે ફાઇનાન્સ મિનિસ્ટ્રીમાં ને આપણે ટેક્સટાઇલ મિનિસ્ટ્રીમાં કઈ ને કઈ ડિમાન્ડ કરતા જ હોય છે ને ઘણી બધી સ્કીમો બી તમે જેમ કહ્યું તેમ આવી છે, બટ એમાં થોડુંક તમે કંઈક અમને પ્રકાશ પાડજો. ઓકે, 3 ક્વેશ્ચન છે, હું ટ્રાય કરું છું આન્સર આપવાની. સૌથી પહેલો ક્વેશ્ચન તમારો કાર્બન ક્રેડિટ પરનો હતો અને કાર્બન ક્રેડિટની અંદર કઈ આવ્યું નથી એ તમે કીધું છે, પણ મારું એવું માનવું છે કે આઈ થિંક ગવર્મેન્ટે ઓલરેડી રોડમેપ મૂકી દીધો છે અને આઈ થિંક એ લોકોએ પીએલઆઈ સ્કીમની અંદર 19,500 કરોડ રૂપિયા ફાળવા પણ છે સોલાર પેનલ માટે. સો માય રીડિંગ સેઝ ધેટ આઈ થિંક ધીસ ઇઝ બજેટ ઇઝ નોટ અ વન ડે એક્સરસાઇઝ. એકોર્ડિંગ ટુ મી આઈ થિંક આ ગવર્મેન્ટે એક વસ્તુ બહુ ક્લિયર કરી નાખી જે પહેલાના વર્ષોમાં એવું હતું કે બજેટ વોઝ બીકમિંગ આઈ થિંક અ વન ડે એક્સરસાઇઝ. આ ગવર્મેન્ટ આવ્યા પછી એ લોકો એવરી ડે દે આર બ્રિંગિંગ ધ પોલિસી મેજર્સ. સો આઈ થિંક વિથ ધીસ પર્ટિક્યુલર ક્લેરિટી મારા હિસાબે એ લોકો એક પછી એક મેજર્સ લાવતા જ જાય છે. હવે તમે ટેક્સટાઇલનો પોઈન્ટ લીધો, આપણે પહેલા એ લઈ લઈએ પછી બીજો સેકન્ડ ક્વેશ્ચન લઈશું. ઓલરેડી ટેક્સટાઇલ પાર્ક માટેનું એનાઉન્સમેન્ટ ગયા વર્ષે થઈ ચૂક્યું છે. આઈ થિંક આપણા મિનિસ્ટર ગુજરાતમાંથી સુરતમાંથી જ છે, જેને ઓલરેડી આઈ થિંક પહેલ કરવાની ચાલુ કરી છે કે ક્લસ્ટર પાર્ક ડેવલપ કરવા માટેનો આઈ થિંક એ લોકોએ એક વ્યૂ લેવાનો ચાલુ કર્યો છે. અને આઈ થિંક હું જ્યાં સુધી સમજુ છું ઘણા બધા એ લોકોએ ભેગા કરીને સ્ટેક હોલ્ડર પાસે ઇનપુટ લેવાના સ્ટાર્ટ કર્યા છે. ગયા વર્ષમાં ઘણું કામ થયું છે એવું બી પણ જાણવા મળે છે. સો ઓવરઓલ મારું પોતાને કેવું માનવું છે કે ગવર્મેન્ટ કાર્બન એમિશન રિડ્યુસ કરવા માટે સિસ્ટમેટિકલી ઘણા કામ કરી રહી છે. પછી એ ઓલ્ટરનેટ એનર્જી હોય, હાઇડ્રોજન પાવર હોય, ઇવન જે બજેટની અંદર એક વાત કરવામાં આવી કે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એસઈઝેડ, ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અને સ્ટેટ ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સ, આઈ થિંક આ બધાને કેવી રીતે વધારે સાહિત્ય લેવરેજ કરી શકાય સો દેટ આઈ થિંક દે કેન બેઝિકલી બીકમ એન ઇન્ટિગ્રલ પાર્ટ ઓફ ધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઇન ધ ઇકોનોમી. એ બી એક એવું સજેસ્ટ કરે છે કે ધ ટાઈમ ટુ ટ્રાન્સપોર્ટ દે વોન્ટ ટુ બ્રિંગ ડાઉન. If you bring down time to transport, you are emitting less carbon into the environment. When you emit less carbon into the environment, I think you are taking care of the carbon emission. વર્લ્ડની અંદર બીજી બધી જગ્યાએ કાર્બન ક્રેડિટ રિલેટેડના પ્રોસેસીસ ચાલુ થયા છે. મારા ખ્યાલથી સ્ટાન્ડર્ડ ઇવોલ્વ કરવાના છે, પણ હું એવું માનીને ચાલુ છું કે એ પોલિસી મેટર કદાચ આઉટસાઇડ બજેટ વધારે અપ્રોપ્રિએટ રહેશે બજેટની અંદર કરવા કરતા, એવું મારું માનવું છે. આઈ થિંક યુ હેડ અ સેકન્ડ ક્વેશ્ચન જે કદાચ રિમાઇન્ડ કરો છો તમે, એક બીજો ક્વેશ્ચન વચ્ચે મને પૂછેલો હતો એક એલઆઈસી ને એલઆઈસી માટેનો. ઓકે, સો આઈ થિંક ડાઇવેસ્ટમેન્ટનો તમે એક ક્વેશ્ચન લીધો. ક્લિયરલી એલઆઈસી નો આઈપીઓ આ વર્ષમાં આવે છે અને આઈ થિંક એની અંદરથી જે બી પૈસા રેસ કરવાના છે રેસ થઈ જશે એવું માનીને ચાલીએ છીએ. બીજા એર ઇન્ડિયાનું ડાઇવેસ્ટમેન્ટ કમ્પ્લીટ થયું છે, જે એનઆઈએનએલ નું પણ ડાયરેક્શમેન્ટ કમ્પ્લીટ થયું છે.
મારું એવું માનવું છે કે આ વખતે ગવર્મેન્ટ એક થોડો ચેન્જ લીધો છે અને એ ધ્યાનથી સાંભળજો આ ચેન્જ શું લીધો છે. ગયા વર્ષે 1,75,000 કરોડ રૂપિયા ડાયવેસ્ટમેન્ટમાં એ લોકોએ રિસીપ્ટ તરીકે બતાવ્યા હતા. એમાંથી એ પૈસા ઉભા જ નથી થયા, કરેક્ટ. પણ એ લોકોએ જયારે એ પૈસા બજેટ એસ્ટિમેટમાં બતાવ્યા રેવન્યુ રિસીપ્ટ તરીકે, તેને કારણે ફિસ્કલ ડેફિસિટ ઘટીને આવી. વર્લ્ડના મેજર ઇન્વેસ્ટરે આનું ઓબ્જેક્શન લીધું. એ કહે છે તમે જે પૈસા ડાયવેસ્ટ કર્યા નથી તેને તમે કેવી રીતે તમે ઇન્કમ તરીકે બતાવો છો, કેપિટલ રિસીપ્ટ તરીકે બતાવો છો, વિચ ઇઝ નોટ ફેર. તમે બુક્સને ટ્રાન્સપરન્ટ નથી રાખતા, તમે બુક્સને તમે ગુજરાતી ભાષામાં કે બુક્સ તમે ચેડા કરો છો. આઈ થિંક આ વખતે આ ગવર્મેન્ટે એક બોલ્ડ સ્ટેપ લીધું છે. એ લોકોએ કોઈની પણ ફિકર કર્યા વગર એ લોકો આ બજેટની અંદર એક કે ડેટા એવો નથી પુટઅપ કર્યો કે જેને માટે કોઈને ક્વેશ્ચન કરવાનું મન થાય. અને ગ્લોબલ ઇન્વેસ્ટરો ટ્રાન્સપરન્સીને બહુ જ મહત્વ આપે છે અને ગવર્મેન્ટે પોતે ટ્રાન્સપરન્સી પ્રેક્ટિસ કરે છે એ વસ્તુ આ બજેટ થકી રિફ્લેક્ટ કરી છે. એ લોકોએ જે ડાયવેસ્ટમેન્ટના જે ફિગર મૂક્યો છે, આઈ થિંક 68,000 કરોડની આસપાસ કદાચ છે, મને બરાબર મોડે યાદ નથી, પણ એની આસપાસનો ફિગર છે. એ ફિગરમાં મારા હિસાબે બે કંપની જ કન્સિડર કરી છે, બીપીસીએલ અને કોનકોર. એની ઉપરાંત જે બી કંપનીઓ કદાચ એ લોકો કન્સિડર કરશે હવે પછીના સમયની અંદર, દેટ વિલ બી બોનસ. અને that will bring down the fiscal deficit of the government as and when they do it. But it is better that you commit less and you deliver more. Understatement કરી અને I think better produce કરો is much better. It is like this that I think તમારે રવિચંદ્રન અશ્વિન 7th or 8th નંબર પર બેટિંગમાં આવે ને સેન્ચુરી કરી જાય તો આપણે સારું લાગે કે ચલો ભાઈ ટીમને બચાવી. ઓકે, એના જેવું છે કે તમારી ડાયવેસ્ટમેન્ટનો પ્રોગ્રામ જે છે એ તમે જે ધારો છે એના કરતા વધારે કરીને બતાવો તો વર્લ્ડ ઇકોનોમીમાંથી ફેક્ટર આવે, વાવ ધીસ ગવર્મેન્ટ કુડ આઉટ પરફોર્મ ધેર ઓન એસ્ટિમેટ્સ. આઈ થિંક એ વાવ ફેક્ટર માટે ગવર્મેન્ટ આ વખતે કામ કરે એવું લાગે છે. બોડી લેંગ્વેજ ઓફ ધ ગવર્મેન્ટ ઇઝ એક્સ્ટ્રાઓર્ડિનરી સ્ટ્રોંગ. મને એવું દેખાય છે ફાઇનાન્સ મિનિસ્ટરની બોડી લેંગ્વેજ, પ્રાઇમ મિનિસ્ટરની બોડી લેંગ્વેજ ઇઝ વેરી વેરી સ્ટ્રોંગ ઓન ડાયવેસ્ટમેન્ટ. તો મને એવું દેખાય છે કે આઈ થિંક દે વિલ બી અચીવિંગ ધેટ ઓર દે વિલ બી સરપાસિંગ ધ ટાર્ગેટ્સ. Thank you very much, Devenbhai. Somebody has broken the shackles here. And a question from the chamber. I would not expect a direct answer from you, but let me tell you about what the question is. No, chat box ma jao, please. Yeah, the question is, yeah. So please suggest particular script in each sector which you feel will grow in the next 5 to 10 years. I would not like a direct answer. Mani, it is up to you, sir, because you are the keynote speaker here. But I'll add one question more, which is there on the question answer front. That if I have my last 10 lakh rupees or my last 5 lakh rupees or last 1 lakh rupees with me in my coffer, and I want to invest in one sector, not in company, one sector, which would I prefer? So I'll club both of these questions. It is up to you, Devenbhai, how much openly you want to answer this. આઈ થિંક એક સૌથી પહેલા એક પોઈન્ટ પુટઅપ કરું કે આ પબ્લિક સેમિનાર છે. આઈ એમ ઓન અ પબ્લિક પ્લેટફોર્મ અને સેબીના કાયદા પ્રમાણે પબ્લિક પ્લેટફોર્મની ઉપર મને કોઈ બી રેકમેન્ડેશન પુટઅપ કરવાની છૂટ નથી, એટલે મારું લિમિટેશન થઈ જાય છે, મને એના માટે માફ કરજો. પરંતુ તમારો જે મેઇન મુદ્દો છે કે મારે ક્યાં પૈસા રોકવા એનું એક ડાયરેક્શન તમને સેટઅપ કરીને આપી દઉં. કંપનીનું નામ તમે નથી આપી શકતું, મારા લિમિટેશન છે, પણ તમે મારી સાથે આ કંપનીનું નામ જાણવા માટે તમે મારી સાથે પર્સનલી કોન્ટેક્ટ કરશો તો હું તમને આપી શકીશ. નાઉ મોટો પોઈન્ટ અહીંયા આગળ કે ક્યાં ઇન્વેસ્ટ કરવું. કોઈ બી એક કંપની બતાવો કે એક સેક્ટર બતાવો. મારું પોતાનું એવું માનવું છે કે આજની સમયમાં જે ગ્રોથ આવી રહ્યો છે એ ઇન્ક્લુઝિવ ગ્રોથ આવી રહ્યો છે ઇકોનોમીની અંદર. એવું નથી કે કોઈ એક સેક્ટર આગળ ચાલી જશે, બીજું પાછળ રહી જશે, બીજા પાર્ટિસિપેટ નહીં કરી શકે, હું એવું નથી માનતો. ફાર્મા બી ચાલશે, આઈટી ની અંદર પણ સૌથી મોટો ગ્રોથનો પ્રોગ્રામ દેખાય છે. બેન્કિંગ અને ફાઇનાન્શિયલમાં મેં તમને સમજાવ્યા પ્રમાણે આઈ થિંક મોટો ગ્રોથ થતો એવું દેખાય છે. ઓલ્ટરનેટ એનર્જી સોર્સની અંદર જે નવા મટીરિયલ સેગમેન્ટ ઉભા થઈ રહ્યા છે એમાં પણ મોટો ગ્રોથ આવી રહ્યો છે. આઈ થિંક ઇન્ક્લુઝિવ ગ્રોથ છે. પહેલી વખત એવું બન્યું છે કે ઇન્ડિયાની અંદર મલ્ટિપલ સેક્ટરની અંદર ઇન્ક્લુઝિવ ગ્રોથ છે. અને કદાચ એવો પરિસ્થિતિ આવી શકે કે તમારે કોઈ એક સેક્ટરમાંથી બીજા સેક્ટરમાં રોટેશન થાય, એ પરિસ્થિતિ આવી શકે.
આજે સપોઝ હું એમ કહું કે મને સૌથી પહેલા ગવર્મેન્ટ જો ઓર્ડર રિલીઝ કરવાનું ચાલુ કરે તો કન્સ્ટ્રક્શન કંપનીને સૌથી પહેલા ઓર્ડર મળે, એના પછીનો ઓર્ડર તમારે મટીરિયલ કંપનીને મળે, એના પછી તમારા લેબરના હાથમાં પૈસા જાય, એના પછી એ પૈસા ખર્ચો થઈને એફએમસીજી કંપનીને મળે, એફએમસીજી માંથી એ કંપનીના પૈસામાંથી એ રો મટીરિયલ પરચેસ કરે અને આખું ઇન્ક્લુઝિવ સાયકલ ચાલુ થાય. તો ઇટ ઇઝ પોસિબલ કે પહેલા કોઈકને બેનિફિટ થાય પછી બીજાને બેનિફિટ થાય, પોસિબલ છે. I would rather recommend instead of asking for this kind of question on a public platform, my sincere recommendation to you is આ એક સમય એવો છે કે આવનારા 10 થી 15 વર્ષમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા અને કેપિટલ બનાવવા માટેનો જે પ્રોગ્રામ છે એને માટે સિસ્ટમેટિકલી ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લો. જો તમે લેશો, આપણે માંદા પડીએ ત્યારે ડોક્ટરની સલાહ લેવી પડે, એમાં તે વખતે ગૂગલ પરથી મેડિસિન પરચેસ ન કરાય. જો તમે અત્યારની તારીખમાં તમને જો આ વસ્તુની જરૂરિયાત હોય તો તમે ડેફિનેટલી તમે ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરને તમારી સાથે રાખો. એ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરને તમે એમ સમજીને ચાલો કે આવનારા 15 વર્ષ માટે તમારે એની જરૂર પડવાની જ છે. દરેકે દરેક સ્ટેજમાં આઈ થિંક એની સલાહ, એની માર્ગદર્શનની તમને જરૂર પડશે. એને સાથે રાખો. એ સાથે રાખશો તો કદાચ તમને ઇન્વેસ્ટમેન્ટ કરવાનું સહેલું થઈ જશે. જો ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ કરતા હો તો ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ નહીં કરતા અને મ્યુચ્યુઅલ ફંડ થકી બી કરતા હોય તો પણ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લેજો, કારણ કે ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર મ્યુચ્યુઅલ ફંડ કેવી રીતે પરફોર્મ કરે છે અથવા કેવી રીતે ઇન્વેસ્ટ કરે છે એના પર ધ્યાન રાખતો હોય છે. મારું ચોક્કસપણે માનવું છે ને એ પૈસાને તમે મોટી કોસ્ટ નહીં ગણતા. ઘણા આપણા ઇન્વેસ્ટરોના મગજમાં ઇન્વેસ્ટર એડવાઇઝરને પૈસા આપવા માટેનો એક રિલેક્ટન્સ છે, તેની તમે કોસ્ટ નહીં ગણતા. એનું તમને કારણ સમજાવું છું. તમે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરો છો તો બી તમે 0.5% પૈસા તમે આપો જ છો કોસ્ટ તરીકે. ઇન્સ્યોરન્સ કંપનીમાં પૈસા તમે રોકો છો તો બી તમે 10% માંડીને 40% સુધીનું કમિશન તમે ખર્ચામાં આપો જ છો. ઓકે, ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરો ત્યારે બી એની તમને 2%ની કોસ્ટ કે 1 કે 2%ની કોસ્ટ લાગે, તે કોસ્ટ ખુશી ખુશી આપજો, કારણ કે જો તમારા પોર્ટફોલિયોની અંદર 25% થી 30% રિટર્ન જનરેટ થવાનું હોય ક્યુમ્યુલેટિવ બેસિસ પર, તો આ જે તમારી કોસ્ટ છે એ સિગ્નિફિકન્ટલી લોઅર કોસ્ટ છે, એની તમે ચિંતા નહીં કરતા. દેટ ઇઝ વોટ આઈ થિંક માય પોઈન્ટ ઓફ વ્યૂ ઇઝ. સલાહ આપું છું એટલા માટે કે આ પ્રેક્ટિસ કરું છું આ વસ્તુને. ઇન્વેસ્ટમેન્ટનો બિઝનેસ સિસ્ટમેટિકલી બીકમિંગ મોર એન્ડ મોર કોમ્પ્લિકેટેડ. કઈ કંપની ઇન્વેસ્ટ કરવી, કેવી રીતે ઇન્વેસ્ટ કરવી, કયા ભાવે ઇન્વેસ્ટ કરવી, એ સબ્જેક્ટ પબ્લિક પ્લેટફોર્મ પર આપવા માટેનો સબ્જેક્ટ નથી રહ્યો. તો આ એક સલાહ શાંતિથી મેં તમને આપી. આઈ થિંક કદાચ જો તમને નામ નથી આપતો એમની પહેલા બી માફી માંગી હતી, હજુ બી માંગુ છું કે પબ્લિક પ્લેટફોર્મ પર ઇન્સિસ્ટ નહીં કરતા કે કોઈ બી સ્ટોકના નામ પૂછવામાં આવે. So answer is wonderfully well. Invest in India. That is the core answer here from our respected speaker today. Ketan bhai Dalale hath raise કર્યો છે. I think he has a question and his questions are always very interesting. Ketan bhai, please. દેવનભાઈ, એક આજે ડિજિટલ કરન્સીની જે અનાઉન્સમેન્ટ આવી છે, તો એ ડિજિટલ કરન્સી અને ફિઝિકલ કરન્સી તો એ સમજવું છે. એટલે ફિઝિકલ કરન્સીમાં આપણે જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નોટ આપણી કોમર્શિયલ બેંક્સને આપી દે અને એ કોમર્શિયલ બેંક્સ પાસેથી આપણે લઈએ અને ઇન્ડિવિજ્યુઅલ આપણે જે કરન્સી આપલે કરીએ એની કોઈ આમ ઇન્ટિમેટ જ્યાં સુધી રેકોર્ડ નહીં રાખીએ ત્યાં સુધી ઇટ બીકમ્સ અનનોન ટુ ધેટ. તો ડિજિટલ કરન્સી અને જે આ બેન્કિંગ માંથી સપોઝ આપણે ચેકની લેવડ દેવડ કરીએ, સો વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ધેટ ડિજિટલ કરન્સી અને આ જે બેંકની જે આપણે ડેબિટ ક્રેડિટ થવાની છે? સો ડિજિટલ કરન્સી ઇઝ ઓલ્સો રૂટેડ થ્રુ બેંક્સ અને આ બેંકની જે ડેબિટ ક્રેડિટ બી થવાની છે ધેટ ઇઝ ઓલ્સો થ્રુ બેંક. સો આઈ જસ્ટ વોન્ટેડ ટુ અન્ડરસ્ટેન્ડ કે આ કઈ રીતે ડિફરન્ટ રહેશે. એ ડિફરન્સ નથી રહેવાનું કેતનભાઈ. આઈ થિંક ધીસ ઇઝ ગોઈંગ ટુ બી કોમ્પ્લિમેન્ટરી ટુ ઈચ અધર. They are not independent to each other, they are complementary to each other, because currently, as you rightly observed, you are making the payment from the bank account using the digital transfer mechanism, right? Or by using the check mechanism, whichever is convenient. But I think it is ultimately the currency which is not the notes, which is, I think, a amount, I think, which is transferred from one account to another account, right? So that practice will continue. That is not likely to change. પણ જે કન્ઝ્યુમર આજની તારીખમાં પૈસા કરન્સી નોટથી તમે સ્પેન્ડ કરી રહ્યા છો, આજે સપોઝ હું કરન્સી નોટ ખર્ચીને એક સ્ટોરમાંથી માલ પરચેસ કરું છું, હું કરન્સી નોટ એક્સચેન્જ કરીને હું કોઈ મારું કમર્શિયલ એક્ટિવિટી કરું છું, એ જે હું એક્ટિવિટી કરી રહ્યો છું તેને માટે આઈ થિંક વી આર રિપ્લેસિંગ ધેટ એક્ટિવિટી થ્રુ ડિજિટલ કરન્સી. દેટ મીન્સ કે યુ ડોન્ટ રિક્વાયર ટુ કેરી એની ફિઝિકલ નોટ ઇન યોર હેન્ડ. અને ઇમેજિન અ વર્લ્ડ કે જ્યાં આગળ તમે એક કન્ટ્રીમાંથી બીજી કન્ટ્રીમાં જાઓ
અને તમારે કોઈ બી જગ્યાએ તમારે ફિઝિકલ નોટ્સ કેરી જ નહીં કરવી પડે તમારી સાથે. અને તમે અત્યારે ક્રેડિટ કાર્ડથી તમે ઘણી જગ્યાએ પેમેન્ટ કરો જ છો, વિચ ઇઝ અગેન આઈ થિંક ડિજિટલ વે ઓફ મેકિંગ પેમેન્ટ્સ. એ જ વસ્તુ તમે તમારી જે કરન્સી ડિજિટલ બનશે એને નોટને રિપ્લેસ કરીને તમે એને ડિજિટલ કૂપનમાંથી તમે પેમેન્ટ કરશો. મેં કીધું એ પ્રમાણે એનાથી ગવર્મેન્ટને મોટો ફાયદો એ થશે કે એક તો કરન્સી પ્રિન્ટ નહીં કરવી પડે આવનારા ભવિષ્યમાં. બીજી વસ્તુ, તમારે કરન્સી સાચવવી નહીં પડે, બીકોઝ એ સેફ થઈ જશે. ત્રીજી વસ્તુ, ગવર્મેન્ટ એના થકી ડિમાન્ડ પ્રોજેક્શન્સ કરી શકશે. આઈ થિંક આવનારા આખો જે 10-20 વર્ષનો જે સમય હું જોઈ રહ્યો છું એની અંદર આઈ થિંક વી આર ગોઈંગ ટુ બી મૂવિંગ મોર ટુવર્ડ્સ પ્રિડિક્ટેબલ ઇકોનોમી. અત્યારની તારીખમાં આપણી પાસે પ્રિડિક્શન ઓછા છે, પ્રિડિક્ટેબલ ઇકોનોમી તરફ જઈએ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આપણે યુઝ કરવાના છે વધારે ને વધારે આપણે મશીન લર્નિંગ, ડિજિટલ લર્નિંગ યુઝ કરવાના છે. મેટાવર્સ જેવા સબ્જેક્ટ ઉભા થઈ રહ્યા છે કે જેની અંદર આખું યુનિવર્સ ઇઝ બિકમિંગ આઈ થિંક વર્ચ્યુઅલ રિયાલિટી, ઓગમેન્ટેડ રિયાલિટી. સો તમે એક જગ્યાએથી બેસીને તમે આખા યુનિવર્સને તમે જોઈ શકશો, એ ટાઈપની આઈ થિંક આપણે સિચ્યુએશનમાં એન્ટર થઈ રહ્યા છે. સો ઇન માય વ્યૂ પોઈન્ટ, you don't have to distinguish the way of working. They are complementary to each other. They are part of your currency system. Only thing is that instead of making a physical payment, you are making digital transfer of that payment and that gets connected with your physical notes. તમે ડિમોનેટાઇઝેશન વખતે જોયું હતું કે તમારી ફિઝિકલ નોટ તમે આપી, એની સામે તમને ફિઝિકલ નોટ રિપ્લેસ કરીને આપી. હવે પછીના સમયની અંદર કદાચ એવું હશે કે તમે તમારી ફિઝિકલ નોટ આપશો, એ લોકોની સામે તમને ડિજિટલ નોટ્સ આપશે. ઓકે, it is as simple as that, as I understand. સમયની સાથે એનું માર્ગદર્શન આવશે, સમયની સાથે એની ગાઈડલાઈન આવશે, સમયની સાથે એનું આઈ થિંક વે ઓફ વર્કિંગ આવશે. આનાથી બિયોન્ડ ક્લેરિટી કદાચ મારી પાસે અત્યારે નહીં હોઈ શકે એવું માનીને ચાલુ. Yeah, thank you very much, Devan bhai. It was one of the finest analysis of the economy, present economy, what posterity has stored for us, and what the capital market would be, and how to deal with the roaring tiger India that we are seeing in future. I request our chairman of Capital and Commodity Market, Ayub bhai, to please give a formal vote of thanks. Thank you, sir. Our most valued invited guest, ladies and gentlemen, it is my privilege to have been asked to propose a vote of thanks on this occasion. I, on behalf of Southern Gujarat Chamber of Commerce and Industries, and on behalf, extend a very hearty vote of thanks to Sri Devan Choksi, promoter and managing director, KR Choksi Investment Manager Private Limited, for his interactive session on long-term impact on budget in economy and capital market, and sharing his view today. We are all inspired by your great work. I may like to express our sincere thanks to Ashish Gujarati, President of Chamber, our committee advisor Ketanbhai Dalal, tax committee chairman, chartered accountant Pragnesh Bhai Jagga Seth, group president of SGCCI, and all committee members of Capital and Commodity Market Committee. We thank you for being with us this evening. It is been a great pleasure. Thank you very much. Thank you. Thank you very much, sir. Thank you so much on my behalf to all of you for inviting me. Devan Thank you. sir.